સદગુરુદેવ ઉરના ઉલ્લાસે વધાવો રે, જય જયકાર સદગુરુદેવનો જગમગ જાવો રે, વધાવો રે, વધાવો રે, ઉરના ઉલ્લાસે વધાવો રે. 26મી સપ્ટેમ્બર જય જયકાર સદગુરુદેવનો આતુરતાથી આપણા સૌના હૈયા ધક ધક થાય છે. અદ્ભુત અસ્તિત્વના આગમનની આહટ સંભળાય છે. એક જાણીતો શ્વાસ જાણે આ સર્વમાં લહેરાય છે. ઉરના ઉમંગથી આવકારીએ, અંતરના ઉલ્લાસથી ઓવારીએ, પ્રેમ પુષ્પોથી વધાવીએ. ઉરના ઉલ્લાસે વધાવો રે, હૃદય સિંહાસન પર સજાવીએ આપણા હૈયાના હાર, આપણા શ્વાસોના પ્રાણ, આપણા હૃદયના ધબકાર, આપણા જીવનના આધાર, આપણા અસ્તિત્વના કારણ, આપણા પરમ તારક, પરમ રક્ષક, પરમ ઉદ્ધારક સદગુરુ ભગવાન પૂજ્ય ગુરુદેવ શ્રીને ઉરના ઉલ્લાસે ધન્ય દિવસ ધન્ય વેળા, શુકન થયા અધ્યાત્મના, કલ્યાણનો મહોત્સવ છાજે, અવતર્યા સદગુરુવર આજે, મળ્યા અમને તારણ તરણ જહાજ. વધાવો રે, વધાવો રે, ઉરના ઉલ્લાસે વધાવો રે, જય જયકાર સદગુરુદેવનો જગમગ જાવો રે, વધાવો રે, વધાવો રે, ઉરના ઉલ્લાસે વધાવો રે, જય જયકાર સદગુરુદેવનો જગમગ જાવો રે. ભક્તોના હૃદય ધબકાર, જુગ જુગ જીવો પ્યારા નાર, સદગુરુના પગલા પડ્યા પાવન થઈ ધરા, સદ્ધર્મ સૂરજના તેજ પ્રસરાણા, જય વંજન શાસનની પતાકા લહેરાઈ નભમાં, રાજ પ્રભુની છબી નિહાળી શ્રી સદગુરુવરમાં. હે અગ્નિનું આશ્ચર્ય છે, વિશ્વના જીવો પામે, કલ્યાણનો મહોત્સવ છાજે, અવતર્યા સદગુરુવર આજે, જુગ જુગ જીવો આમ તારણ હાર. વધાવો રે, વધાવો રે, પૂર્ણા ઉલ્લાસે વધાવો રે, જય જયકાર સદગુરુદેવનો જગમગ જાવો રે, વધાવો રે, વધાવો રે, પૂર્ણા ઉલ્લાસે વધાવો રે, મોતીડે વધાવો રે, દીવડાઓ પ્રગટાવો રે, હે સાથિયા પુરાવો રે, મંગલ ગીતો ગાઓ રે, હે તેથી ઓવારો રે, વધાવો રે, વધાવો રે, વધાવો રે, વધાવો રે, વધાવો રે. વધાવો રે, વધાવો રે, હૃદયથી વધાવો રે. વિશ્વવંદ્ય, વિશ્વવત્સલ, વિતરાગ, વીર શ્રી મહાવીર સ્વામી ભગવાનના પાવન ચરણ કમળે અત્યંત અહોભાવથી નમસ્કાર. આપણને પ્રત્યક્ષ સદગુરુ રૂપે ઉત્તમ ઉપહાર આપનાર પરમ વાત્સલ્ય મૂર્તિ પરમ કૃપાળુ દેવના પાવન ચરણ કમલમાં પરમ ઉપકાર ભાવે અગણિત નમસ્કાર.
અને આપણા પ્રત્યક્ષ સદગુરુદેવને હવે વંદન કરીએ. तुभ्यं नमः स्वपर कल्याणकारकाय तुभ्यं नमः सच्चिदानन्द धारकाय तुभ्यं नमः कृपालुलालित्य दर्शनाय तुभ्यं नमः शुद्ध राजमार्ग सुप्रदानाय. હે સદગુરુદેવ, સ્વપર કલ્યાણ કરનાર એવા આપને નમસ્કાર. સચ્ચિદાનંદ સ્વરૂપ આત્માને ધારણ કરનાર એવા આપને નમસ્કાર. પરમ કૃપાળુના તત્વ સૌંદર્યને બતાવનાર એવા આપને નમસ્કાર. શુદ્ધ રાજમાર્ગના આપનાર એવા હે સદગુરુદેવ આપને નમસ્કાર. तुभ्यं नमः युवाचित प्रेमान्विताय तुभ्यं नमः साधक सुमार्ग प्रदर्शनाय तुभ्यं नमः राजलघुतामय जीविताय तुभ्यं नमः जगत कारुण्य वंदनाय. હે મારા સદગુરુદેવ, યુવાનોના ચિત્તમાં પ્રેમથી જોડાયેલા છો એવા આપને નમસ્કાર. આત્મ સાધકોને સુમાર્ગ બતાવનાર એવા આપને નમસ્કાર. પરમ કૃપાળુ રાજની લઘુતામાં જીવી રહ્યા છો એવા આપને નમસ્કાર. જગતમાં કારુણ્ય પ્રસરાવનાર વંદન યોગ્ય એવા હે સદગુરુદેવ આપને નમસ્કાર. सम्यक् स्वास्थ्येन सह रेखानन्दनं सदा वन्दे शतं जीव शरदस्येति राजचरणे मम प्रार्थना. હે સદગુરુદેવ, સદા આપને ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્ત થાઓ. શ્રી રેખા માના પુત્ર રત્ન એવા આપને વંદન કરું છું. આપ શત શત જીવો એવી પરમ કૃપાળુ દેવ રાજચંદ્ર પ્રભુને મારી પ્રાર્થના છે. જીવોના ચરણ સ્પર્શ કરવા વાયુ લહેરાય છે. જીવોના દર્શનથી ચંદ્ર શીતળતા પામે છે. એવા પરમ દિવ્યતા મૂર્તિ પૂજ્ય ગુરુદેવશ્રીને તિલક કરશે. આજના સમગ્ર કાર્યક્રમનો લાભ લેનાર દુબઈના રમેશ જતવાણી રમેશ પ્રભુ, કાંતા પ્રભુ તથા પરિવાર, તેઓને જ સભાના અંતે આરતી તથા ચામર ભક્તિનો લાભ પણ આપવામાં આવ્યો છે. श्री गुरु भगवंत स्वामी चरण कमळे चित धरू. श्री गुरु अंतर्यामी वंदना विधि करूं. नमन पूजन स्मरण सेवन भावથી अर्चन सद्गुरु साक्षात विभु, सद्गुरु मारा प्रभु, सद्गुरु साक्षात विभु, सद्गुरु मारा प्रभु. મારું આવાગમન ટાળવા આગમન થયું આપનું. આપમાં મને સત મળ્યા, મેં સત સુણ્યું સત સદહ્યું. 56 વર્ષ પહેલા આજના દિવસે આપણા કલ્યાણના દસ્તાવેજ પર સહી સિક્કા થયા. 56 વર્ષ પહેલા આજના દિવસે આ હુંડા અવસર્પિણી કાળની પકડ આ ક્ષેત્ર પર ઢીલી પડી. 56 વર્ષ પહેલા જે દિવસે આપણા મિથ્યાત્વના પાશમાંથી છૂટવાની સંભાવના વધી,
જે દિવસે પવિત્રતાને માપવા શબ્દો પાસે કોઈ ઉપમા નથી, જે દિવસની ભવ્યતાને સરખાવવા પૃથ્વી પાસે કોઈ રત્ન નથી, જે દિવસની દિવ્યતાને આંજવા સૂર્ય પાસે પૂરતું તેજ નથી, જે દિવસની વિશાળતાને માપવાની આકાશના ફલક પાસે તાકાત નથી, અને જે દિવસને મહાત્માને વધવા કવિઓની કલમમાં ક્ષમતા નથી, એવા આ 26 સપ્ટેમ્બરના આ મહામંગલકારી, મહાકલ્યાણકારી, પરમ ઉપકારી દિવસે અસીમ આત્મ ઐશ્વર્યના સ્વામી પૂજ્ય ગુરુદેવશ્રીના 56મા પ્રાગટ્ય દિને આપણે સૌ તેઓશ્રીના દિવ્ય સાનિધ્યમાં છીએ. તેઓની માત્ર ને માત્ર આપણા પર કૃપા છે. તો હવે અહીં બેઠેલ દરેક લેવલ પર જે બેસેલા મુમુક્ષુઓ છે તે પૂજ્ય ગુરુદેવશ્રીને આપણે સૌ વિશ કરીશું, પણ એક યુનિક અંદાજમાં. આપણે સૌ એક યુનિક સ્ટેપ દાંડિયાના કે હાથની તાળીઓથી આપણે ગુરુદેવને વિશ કરીશું, અને જેમ સેવકો આપણને અહીંયા નિર્દેશ કરે તે પ્રમાણે આપણે તમે ફોલો કરીશું. તો સૌ પ્રથમ અહીં મેઇન હોલમાં બેઠેલા જોશીલા ભક્તો પૂજ્ય ગુરુદેવશ્રીના પ્રાગટ્ય દિવસના વધામણા આપશે. હે ગુરુદેવ, શાશ્વતતાનો સાક્ષાત્કાર, ગુણગુણના છો ભંડાર, સૌ સાથે જુગ જુગ જીવો પ્યારા નાથ, સદગુરુદેવનો જય જયકાર. જુગ જુગ જીવો પ્યારા નાથ, સદગુરુદેવનો જય જયકાર. जुग जुग जीवो प्यारा नाथ सद्गुरुदेव नो जय जयकार. जुग जुग जीवो प्यारा नाथ सद्गुरुदेव नो जय जयकार. हे प्रागट्य दिन ना વધામણા લઈએ સદ્ગુરુદેવ. વધાવો રે વધાવો રે વધાવો રે, ગુરુના ઉલ્લાસે વધાવો રે, ગુરુના ઉલ્લાસે વધાવો રે. ત્યારબાદ ફર્સ્ટ બાલ્કની ના ઉત્સાહી ભક્તોની શુભેચ્છાઓ આવી રહી છે. તમારા સૌ વતી ગુરુદેવને કહું છું, ભક્તોના હૃદય ધબકાર, સફરી જાહજ તારણહાર, જુગ જુગ જીવો પ્યારા નાથ, સદગુરુદેવનો જય જયકાર. જુગ જુગ જીવો પ્યારા નાથ, સદગુરુદેવનો જય જયકાર. जुग जुग जीवो प्यारा नाथ सद्गुरुदेव नो जय जयकार. जुग जुग जीवो प्यारा नाथ सद्गुरुदेव नो जय जयकार. अंतर ना है तेओ वारणा लइए सद्गुरुदेव. વધાવો રે વધાવો રે વધાવો રે વધાવો રે, ગુરુના ઉલ્લાસે વધાવો રે, ગુરુના ઉલ્લાસે વધાવો રે. અને હવે સેકન્ડ બાલ્કનીમાં બેઠેલા ભક્તો વતી હું ગુરુદેવને કહું છું, હે ગુરુદેવ, આત્મ સ્વરૂપમાં એકાકાર, અસીમ વર્ષે અનરાધાર, જુગ જુગ જીવો પ્યારા નાથ, સદગુરુદેવનો જય જયકાર. જુગ જુગ જીવો પ્યારા નાથ, સદગુરુદેવનો જય જયકાર. जुग जुग जीवो प्यारा नाथ सद्गुरुदेव नो जय जयकार. जुग जुग जीवो प्यारा नाथ सद्गुरुदेव नो जय जयकार. अहो भावती अगणित वंदना करिए सद्गुरुदेव. વધાવો રે વધાવો રે વધાવો રે વધાવો રે, ગુરુના ઉલ્લાસે વધાવો રે, ગુરુના ઉલ્લાસે વધાવો રે. અને અહીં બેઠેલા જ કેમ, અહીંના ગ્રાઉન્ડ ફ્લોર અને કોહિનૂર હોલમાં બેઠેલા સાહેબજીના હોશીલા ભક્તો વતી એમના ભાવ ડિરેક્ટલી ગુરુદેવ તરફ પહોંચાડું છું. અનુભવનો દિવ્ય અણસાર, શબ્દમાં શૂન્યનો રણકાર, જુગ જુગ જીવો પ્યારા નાથ, સદગુરુદેવનો જય જયકાર. જુગ જુગ જીવો પ્યારા નાથ, સદગુરુદેવનો જય જયકાર. जुग जुग जीवो प्यारा नाथ सद्गुरुदेव नो जय जयकार. આપણે ગ્રાઉન્ડ હોલમાં ભક્તો જોઈ રહ્યા છે. सद्गुरुदेव नो जय जयकार. जुग जुग जीवो प्यारा नाथ सद्गुरुदेव नो जय जयकार. जुग जुग जीवो प्यारा नाथ सद्गुरुदेव नो जय जयकार. अद्भुत अस्तित्व ने नमन हजार करिए सद्गुरुदेव. વધાવો રે વધાવો રે વધાવો રે વધાવો રે, ગુરુના ઉલ્લાસે વધાવો રે, ગુરુના ઉલ્લાસે વધાવો રે.
અને હવે સૌ સાથે મળીને આપણે ગુરુદેવને શુભેચ્છા આપીએ કે હે ગુરુદેવ, અનાહત નાદ એક ઓમકાર, અંતરનો છે પોકાર, જુગ જુગ જીવો પ્યારા નાથ, સદગુરુદેવનો જય જયકાર, જુગ જુગ જીવો પ્યારા નાથ, સદગુરુદેવનો જય જયકાર. जुग जुग जीवो प्यारा नाथ सद्गुरुदेव नो जय जयकार. जुग जुग जीवो प्यारा नाथ सद्गुरुदेव नो जय जयकार. जंगम दीप आपना चरणे नमिए सद्गुरुदेव. बधावो रे बधावो रे बधावो रे बधावो रे. उड़ना उल्लास बधावो रे उल्लास बधावो रे. અને આપણા સૌ વતી ગુરુદેવને ઓફરિંગ્સ અર્પણ કરશે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના પ્રમુખ વાનપ્રસ્થ જસાણી અભય પ્રભુ, શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશનના પ્રમુખ વાનપ્રસ્થ મહેતા કુમુદ પ્રભુ તથા શ્રીમદ રાજચંદ્ર એડ્યુકેશનલ ટ્રસ્ટના પ્રમુખ પારેખ મહેન્દ્ર પ્રભુ. धन्य दिवस धन्य वेळा मंग अनेरो रे. शुकन थया अध्यात्मना कृपानामृत झीलो रे. कल्याण नो महोत्सव छाजे अवतरिया सद्गुरु बल आजे. मरिया अमने तारण तरण जहान. बधावो रे बधावो रे बधावो रे बधावो रे. उड़ना उल्लास बधावो रे उल्लास बधावो रे. जय जयकार सद्गुरुदेव नो जगमग जावो रे जावो रे बधावो रे बधावो रे बधावो रे. उड़ना उल्लास बधावो रे उड़ना उल्लास बधावो रे. जय जयकार सद्गुरुदेव नो जगमग जावो रे. जय जयकार सद्गुरुदेव नो जगमग जावो रे. धन्य दिवस धन्य वेळा शुगन थया अध्यात्मना कृपानामृत झीलो रे. कल्याण नो महोत्सव छाजे अवतरिया सद्गुरु वर आजे. मणिया अमने तारण तरण जहान. बधावो रे बधावो रे बधावो रे बधावो रे. उड़ना उल्लास बधावो रे उड़ना उल्लास बधावो रे. जय जयकार सद्गुरुदेव नो जगमग जावो रे. जय जयकार सद्गुरुदेव नो जगमग जावो रे. बधावो रे बधावो रे बधावो रे बधावो रे. उड़ना उल्लास बधावो रे उड़ना उल्लास बधावो रे. जय जयकार सद्गुरुदेव नो जगमग जावो रे. અને હવે આપણા સૌના માત્ર ભાવ નહીં, આપણે સૌ તેમાં આપણો હાથનો સ્પર્શ પણ કરી શકીશું. તો આ બુકે આપણા સૌ વતી સેકન્ડ ફ્લોરના બાલ્કની વાળા મુમુક્ષુઓ, ફર્સ્ટ ફ્લોરના અને મેઇન હોલના મુમુક્ષુઓ આપણા સૌ વતી આ પ્રમુખો ગુરુદેવને અર્પણ કરશે. शुभ जन्मदिनं तुभ्यं शुभ जन्मदिनं तुभ्यं. शुभ जन्मदिने तव हे सकलं मधुरं भूयात्. शुभ जन्मदिनं तुभ्यं शुभ जन्मदिनं तुभ्यं. शुभ जन्मदिने तव हे सकलं मधुरं भूयात्. शुभ जन्मदिनं तुभ्यं शुभ जन्मदिनं तुभ्यं. शुभ जन्मदिने तव हे सकलं मधुरं भूयात्. शुभ जन्मदिनं तुभ्यं शुभ जन्मदिनं तुभ्यं. शुभ जन्मदिने तव हे सकलं मधुरं भूयात्. शुभ जन्मदिनं तुभ्यं शुभ जन्मदिनं तुभ्यं. शुभ जन्मदिने तव हे सकलं मधुरं भूयात्. शुभ जन्मदिनं तुभ्यं
સદગુરુદેવ, હે ભક્તોના ભરથાર, આપનું પ્રાગટ્ય એ માત્ર આપના કર્મોદય નહીં પણ અમારો ભાગ્યોદય છે. આપનું પાવન અસ્તિત્વ તો દેહ અને કર્મથી હજારો માઇલ દૂર છે, પણ અમારો એકમાત્ર આધાર છે. આપનો ઉપકારી દેહ અમને પ્રાણથી પણ વધુ પ્રિય છે. આજે આપના દરેકે દરેક ભક્તોના હૃદયના એવા ભાવ છે કે હે નાથ, અમે આપના ગુણો તો ઘણી વાર માંગ્યા છે, આજે આપના દેહની શાતા માંગીએ છીએ. અમારા ભાગ્યમાં જેટલી પણ શાતા હો તે માત્ર આપ થકી તો છે. તે સઘળી શાતાનો સોદો કરીને જો અમને આપના દેહની અશાતાનો એક અંશ પણ મળી શકતો હોય તો તે અમારા માટે નફાનો સોદો હશે. આપનો કલ્યાણકારી દેહ સદાય સ્વસ્થ રહો અને જુગ જુગ જીવી અનેકાનેક જીવોનું કલ્યાણ આપના દ્વારા થાય, એ જ પ્રાર્થના. હે સાહેબજી, આપના પરમ પાવન પ્રાગટ્ય દિને આપના ભક્તો પોતાનું હૃદય ખોલી આપને કંઈ કહેવા માંગે છે. આપના ચરણે એક નાનકડું નૈવેદ્ય ધરવા માંગે છે. આપ હર દિન પ્રતિપળ અનેક પ્રકારના અગણિત સુખ વરસાવતા જ રહો છો. સાહેબજી, આપ છો સદા સુખદાયકમ, સદા સુખદાયકમ. We marvel at his radiance and wonder what lies within. The closer we look, the deeper we dive. Beyond the body, senses, mind and intellect, he is an awakened, supreme, sublime consciousness. A bottomless, borderless ocean. He is an endless existence. The closer we look, the deeper we dive. Pristine, reflective and unwavering, he is a frozen lake. The closer we look, the deeper we dive. Flowing through space and time, he is an eternal energy. Centered within, spreading light and warmth, he is an undying flame. This Messiah, with a message, has arrived to grace our lives, to join him in his abode, the abode of divinity, the abode of peace, the abode of light, the abode of knowledge, the abode of compassion, the abode of purity, the abode of bliss. He emanates bliss. He is the embodiment of bliss. He is bliss. હે સદા સુખદાયકમ સાહેબજી, આપ આંતરિક સુખના બોધિ વૃક્ષ છો. આપ આધ્યાત્મિક સુખનું શિખર છો. આપ સુખના મહાજ્ઞાની છો, સુખના મહાદાની છો, સુખની મહાસમાધિ છો. અમે જન્મ્યા ત્યારથી માત્ર સુખ લેવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ આપ વિના પ્રયત્ને સહજ હરેક શ્વાસમાં માત્ર ને માત્ર સુખ વહાવો છો. આપનું અસ્તિત્વ સુખદાયી છે. આપ સુખનો સ્ત્રોત છો. આપ સુખ કરતા છો. આપ છો સદા સુખદાયકમ, સદા સુખદાયકમ. गुरुदेवा परमेश्वरा सदा सुखदायकम्, सदा सुखदायकम्. શ્રીમદ રાજચંદ્ર વચનામૃત. દર્શનની મોજ, શ્રવણની મોજ, મધુશાળાની મોજ, મુદ્રામાં નિતરતી આત્મમસ્તી, મીઠી વાણીનો વરસાદ, અંતર્મુક્તાનો સાદ, અઢળક સુખની લાણી સમ આપ છો સદા સુખદાયકમ. સાહેબજી, આપે આપ્યું અમને
સત્સંગનું સુખ. આપની દ્રષ્ટિ અમારો આનંદ, આપના શબ્દો અમારો ઉલ્લાસ, આપનું વહેવું અમારું ઝીલવું, જાહેરમાં છતાં પર્સનલ એકાંત, એવું છે આપના સત્સંગનું અઢળક સુખ. સત્સંગની એ મજાની મીઠી ક્ષણો, આપના વચનોથી પરમ કૃપાળુ દેવને જીવન થતા નિહાળવાનું સુખ, ધીરે ધીરે ત્રિકોણના ત્રીજા ખૂણા તરફ સરકવાનું સુખ, સોલને પકડી રાખી રોલ પરફેક્ટલી નિભાવવાનું સુખ, આત્મકલ્યાણ સિવાય there is no alternative, એ નિશ્ચય દ્રઢ કરવાનું સુખ. જ્યાં એક સમયે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો મૂવી જોવાનો ક્રેઝ રહેતો, ત્યાં હવે લાઈવ સત્સંગની ફર્સ્ટ રોનું એક્સાઇટમેન્ટ રહે છે. જ્યાં એક સમયે સ્કૂલની એક્ઝામ્સ માટે ફોર્સેબલી ભણવું પડતું, ત્યાં હવે સત્સંગની એક્ઝામ્સ આપવા માટે પડાપડી થાય છે. Sahibji, we lose ourselves in your eyes. We find ourselves in your words. We energize ourselves in your expressions. We elevate ourselves in your experience. अनमोल वचन गुरुदेव के पाके, निर्मल मन सहज कियो, अनंत कृपा गुरुदेव कियो, समरथ गुरु सिर हाथ धरियो, गुरु की कृपा सत्संग दियो, जिन वचनों ने सब दुख हरियो, गुरु की कृपा भ्रम तोड़ दियो. એક એક સત્સંગના લીસોટા અમારા હૃદયમાં અંકિત થાય છે. આત્મા જેવો કોઈ દેવ નથી. We laugh, we cry, we connect, we correct ourselves. Make today your first day of your new life. જ્યાં જઈએ ત્યાંના પડઘા પડે છે. આપનો સત્સંગ અમારું ખડતર કરે છે. દુનિયા હારી જાય તો વાંધો નહીં, જીવન જીતી જજે. Your satsang is our absolute true joy, a joy that can be compared to none other in this universe. સત્સંગ જ એક એવી ચીજ છે, પત્રે પત્રે પ્રભુ સત્સંગની ભલામણ કરે કે અંતર્મુક્તા પહેલી સ્ટાર્ટ થશે અટેન્ડિંગ લાઇકિંગ સત્સંગ. गुरुदेवा परमेश्वरा सदा सुखदायकम्, सदा सुखदायकम्. નિશ્ચિંતાનો અહેસાસ, હું છું ને નો વિશ્વાસ, નિર્ભયતા, નિશંકતા, હૂંફ, સલામતી. આપ છો સદા સુખદાયકમ. સાહેબજી, આપે આપ્યું અમને આપના શરણનું સુખ. તોફાન છે, ભય છે, કોઈ દેખાતું નથી. એવામાં આ ઘર વિનાના રઝળતા માણસને માત્ર ઘર નહીં પણ મળી જાય આલિશાન મહેલનું સુખ. વીરાન રણ છે, બળબળતો તડકો છે, અસહ્ય ગરમી છે. એવા તરસથી તડફડતા વ્યક્તિને પાણી નહીં પણ મળી જાય અમૃત સરોવરનું સુખ. મધદરિયે ડૂબતો એક વ્યક્તિ હાથ પગ મારતો તરવા માટે મહેનત કરતો, એને લાકડાનો એક ટુકડો નહીં પણ મળી જાય તરન તારન જહાજનું સુખ. એક અનાથ છે, ન મા ન બાપ ન સહારો ન હિંમત. એવા નિરાધારને માત્ર હાથ ઝાલનાર નહીં
પણ મળી જાય રાજકુંવર બનવાનો સુખ. એમ ભૂલેલા ભટકતા રજડતા બાળકોને આપે આપ્યું આપના ભવહારી કલ્યાણકારી શરણનું સુખ. આપના શરણમાં રહેવું એટલે એ નિશ્ચિંતતાનો સુખ. એક ધની માથે બેઠા છે જે મારા હિતનો વિચાર કરી રહ્યા છે. એક ભૂમિઓ છે જે મને માર્ગ ચીંધે છે. એક જ્ઞાની છે જેમના જ્ઞાનમાં મારું કલ્યાણ નજરાઈ રહ્યું છે. એક ગુરુ છે જેમની આજ્ઞા મારા જીવનને સુરક્ષિત રાખી રહી છે. શક્તિ નહીં કઈ કરી શકવાની, જ્ઞાન નથી બળવાળો, આ કડી કાળમાં શરણ તમારું, કલ્યાણ કરજો અમારું. અનન્ય સુખના દાતા હે સાહેબજી, અમે આપની છત્ર છાયામાં છીએ, આપના શરણમાં છીએ, આપના ચરણમાં છીએ, સુરક્ષિત છીએ, આપના છીએ, આપના છીએ. હે ગુરુદેવ, परमेश्वरा सदा सुखदायकम्, सदा सुखदायकम्. પવિત્રતા, દિવ્યતા, શુદ્ધતાનો સહેવાસ, માયાની દુનિયા ભૂલાવી કરાવે અમાપનો અહેસાસ. અમારું હોવું જ્યાં આપનો શ્વાસ, અહો સદા સુખદાયકમ. સાહેબજી, આપે આપ્યું અમને સમાગમનું સુખ. એક ક્ષણ જે મળતા જ એવી બીજી અનંત ક્ષણોની આતુરતા વધે છે. એક ક્ષણ જે અમારા દિવસો નહીં મહિનાઓના આનંદથી ભરી દે છે. એક ક્ષણ જેમાં આખું જગત બદલાઈ જાય છે. સાહેબ, આપના સમાગમનું સુખ એ અમારું સૌથી વહાલું સુખ છે. કોઈને વર્ષમાં એકવાર મળીને તો કોઈને સતત સાથે રાખીને, કોઈને દર્શન માત્રથી તો કોઈને ભેટીને તો કોઈના સાથે આહાર વાપરીને, કોઈને સ્મિતથી સાથ આપીને તો કોઈને કષ્ટોમાં બળ આપીને, કોઈને પર્સનલ ગાઈડન્સથી તો કોઈને જાહેર સત્સંગમાં બોધ આપીને, કોઈને પ્રશ્ન પૂછીને તો કોઈને ન પૂછેલા પ્રશ્નનો ઉત્તર આપીને, કોઈને યાદ કરીને તો કોઈના યાદમાં રહીને, ક્યારેક નજર ચૂકવીને તો ક્યારેક નજર મેળવીને, ક્યારેક ફરજ ધર્મમાં
પ્રવૃત્ત કરીને તો ક્યારેક નિવૃત્તિનો લક્ષ્ય કરાવીને, કોઈના હાથમાં હાથ આપીને તો કોઈની આંખમાં આંખ નાખીને, કોઈની પ્રાર્થના સ્વીકારીને તો કોઈ માટે પ્રાર્થના કરીને. તારા સમાગમમાં કરુણા તારી છલકાય છે, તારી આંખમાં કલ્યાણ મારું સ્પષ્ટ મને દેખાય છે. સત સમાગમનું સુખ ઝીલી આત્મા ધન્ય થાય છે. મારી જિંદગી આખી તમારા સંગથી સોહાય છે. ઘણા વર્ષોનો સમાગમ હોય કે થોડા કલાકોનો, આપના સમાગમની હર એક ક્ષણ જાણે પાંચે ઇન્દ્રિયો માટે ઉત્સવ. આપના સમાગમની ક્ષણો એટલે આપની અસંગ દશાને નિહાળવાનું સુખ. આપનો સમાગમ એટલે અમારી મિલકત, અમારી પૂંજી, અમારા જીવનની સૌથી સુખદાયક ક્ષણો. પગલે મેં કીધી ચાલીને તારો હાથ, પ્રીતની મૂડી મેં આખી રાખી છે તારે કા. ગુરુદેવા પરમેશ્વરા સદા સુખદાયકમ, સદા સુખદાયકમ. સ્યાહી રંગ છોડાવી દીધો મજીઠો રંગ, પરમ સાથે પ્રીતિનો હૈયે અનેરો ઉછરંગ. આપને ચાહવું અને બસ ચાયા જ કરવું, પીઠ ફેરવી સંસારથી રહેવું આપની સન્મુખ. સદા સુખદાયકમ સાહેબજી, પ્રશમ રસ છલકાવતું આપે આપ્યું અમને સંન્યાસનું સુખ. ભર યુવાનીમાં અમને સંયમ માર્ગે ચાલવાનું મન થાય છે. કેમ? સફળ અને સુખી જીવનનો આ એક જ માર્ગ અમને દેખાય છે. કેમ? કેમ કે એક અંશ શાખાથી લઈને પૂર્ણ કામતા સુધીનું સર્વ સુખ માત્ર આપમાં જ મળે છે. સુખથી છલોછલ સાધુ ચરિત પરમ યોગેશ્વર આપ અમને આપી રહ્યા છો સંન્યાસનું પ્રશમ સુખ. હર પલ પ્રેમની વસંતનું સુખ, વૈરાગ્ય રંગી વેશનું સુખ, સદગુણોનો શણગાર સુખ, ભક્તિના સંગીતનું સુખ, સાદગીની મોજનું સુખ. પળે પળે અમે તો માણી રહ્યા છીએ સતત ઉલ્લાસમાં રહેવાનું સુખ. અમારું પ્રેમ પાત્ર પ્રગટ હરી છે એ ભાવમાં માલવાનું સુખ. આપના નામ સાથે જોડાઈ જવાનું સુખ. આપની સાથે આપની દુનિયામાં પ્રવેશ કરવાનું સુખ. અમારી બધી ઇન્સિક્યોરિટીઝ, અસલામતીઓને ઓગળતા નિહાળવાનું સુખ. આપના વિરહમાં, આપના સ્મરણમાં ખોવાઈ જવાનું સુખ. આપની ઉપસ્થિતિમાં અનુપસ્થિત થઈ જવાનું સુખ. આપની વિવિધ રીતે અમને ઘડતર કરવાની રીતોમાં સુખ. અમને ભવ રખડાવનાર અહંકારને તૂટતા જોવાનું સુખ. આપની આજ્ઞા થતાં જ અમારી ઈચ્છાઓને ખરી પડતા જોવાનું સુખ. 68 તીર્થ, નાના સર્વ તીર્થ
જેમના ચરણોમાં વસે છે એવા અમારા જંગમ તીર્થને પૂજવાનું સુખ, વિરાટમાં વિલીન થવાનું સુખ. સંન્યાસ વર્તમાનમાં મોક્ષનો અનુભવ કરાવતું અત્યંત અનહદ અપાર સુખ. गुरुदेवा परमेश्वरा सदा सुखदायकम् સદા સુખદાયકમ. અમારી લાયકાત નહીં, એ છે આપની કૃપા. અમારી ન શક્તિ ન આવડત, એ છે આપનું અણમોલ વરદાન. આપનો બનવાનું એ ધન્ય સન્માન. નથી બીજું કોઈ આ દાસનું અરમાન. કરી દીધો માલામાલ સદા સુખદાયકમ. સાહેબજી આપે આપ્યું અમને સેવાનું સુખ. બે અક્ષરનો નાનકડો આ શબ્દ સેવા એ અમારું સૌથી મોટામાં મોટું સુખ છે સાહેબજી. You can move mountains with your finger. You can split oceans with your breath. But seva is what you gave me to make me a royal from a wretch. સેવા મારી આવડત નહીં, આપના આશીર્વાદ છે. મારું ભાગ્ય નહીં, આપની અનહદ કૃપા છે. આ રંકને આપે રાજનો બનાવી આપ્યું અનહદ સુખ. આના કુચ પર મૂકી ભરોસો, આપે આપ્યું અપાર સુખ. सेवा की लगनी अब नाही छूटे, दिन दिन बढ़त रहे. प्रभु की सेवा में सुख साचो पायो, दूजा सुख नहीं भावे. સેવાનું સુખ અમારા સમય અને શક્તિને સાચી દિશા મળ્યાનું સુખ. આખા જગતમાં આપનો જય જયકાર ગજાવાનું સુખ. આપની મુરલી બનવાનું સુખ. આપના બનવાનું સુખ. सेवा अवसर देके बड़ भागी कियो, करुणालु साहेब प्यारो. गुरुदेव कृपा सिंधु मेरो, मोहे अपनायो दिन बंधु तारण हारो. સેવા એ કોઈ ક્રિયા નહીં, અમારા જીવનનો ધબકારો છે. અમારો આધાર, અમારી આવશ્યકતા, અમારો પ્રાણ, અમારી શાન. સાહેબજી, સેવા અમારું ઓક્સિજન છે. It is our love you. It is our thank you. All at your lotus feet. બે અક્ષરનો નાનકડો આ શબ્દ સેવા આપે છે અમને આખાને આખા આપમાં સમાઈ જવાનું સુખ. શું પ્રભુ ચરણ કને ધરું આત્માથી સૌહીન, તે તો પ્રભુએ આપ્યો વર્તું
शरणाधीन। आदेहादि आज थी बरतो प्रभु आधी, दास दास हूँ दास छू आप प्रभु नो दी। गुरुदेवा परमेश्वरा सदा सुखदायकम्। गुरुदेवा परमेश्वरा सदा सुखदायकम्। सुखमूर्ति छो सुखदातार छो अस्तित्व सुखदायकम्। सर्वने सदा सुख आपो छो सद्गुरु सुखदायकम्। गुरु मिलन सुखदायकम्, सुमिरन सुखदायकम्। गुरु स्मित सुखदायकम्, मौन सुखदायकम्। अहो मुद्रा वचनामृत समागम सदा सुखदायकम्। दर्शन श्रवण पूजन कीर्तन सदा सुखदायकम्। गुरु सेवना गुरु आज्ञा सदा सुखदायकम्। गुरु सेवना गुरु आज्ञा सदा सुखदायकम्। सदा सुखदायकम्। गुरु आगमन सुखदायकम्। जीवन सुखदायकम्। सदा सुखदायकम्। अस्तित्व अद्भुत सुखदायकम्। सर्वस्व सुखदायकम्। आनंद आनंद परम प्रसन्नम श्री गुरु सुखदायकम्। सदा सुखदायकम्। गुरुदेवा परमेश्वरा सदा सुखदायकम्। सदा सुखदायकम्। सदा सुखदायकम्। सदा सुखदायकम्।
આપ છો સદા સુખદાયક, આપ સતત સુખની લાણી કરતા રહો છો. અમને સત સુખની દિશામાં આગળ વધારવા આપનું આગમન આ ધરતી પર એક મહાન ઉપહાર છે. મિત્રો, સજીવન સુખમૂર્તિ સદગુરુદેવ આજે આપણા આત્મા કલ્યાણ માટે એક વધુ ઉપહાર આપી રહ્યા છે. Every great quest in life begins with a question. In order to inspire better reflection, introspection and contemplation, we have been blessed with the wisdom of Sahib Ji through specially designed books like Sadguru Nuggets, Sadguru Encourages, Sadguru Capsules and Sadguru Alerts. Making our journey more interesting, more kindling and more radiant, we are elated to announce a new addition to this special collection entitled Sadguru Ignites. Let's watch a short video. Handbook to look within by questioning yourself. Srimad Rajchandra Mission Dharampur presents Sadguru Ignites 50 thought-provoking questions from the Master, Pujya Gurudev Sri Rakesh Ji. Embrace this opportunity from the Sadguru to ignite the flame of wisdom within you. Today, on the occasion of Pujya Gurudev Shri's Pragatya Din, a discount of Rs 50 is being offered on the book by the kind gesture of the Chatwani family. આજે આપણા વચ્ચે ઉપસ્થિત છે મોતીલાલ ઓસવાલ ફાઇનાન્શિયલ સર્વિસીસ લિમિટેડના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર શ્રી મોતીલાલજી ઓસવાલ. મોતીલાલજી is associated with our mission and he's visited Dharampur Ashram during the Ashtanika Pratishtha Anjan Shalaka Mahotsav. He set up the Motilal Oswal Foundation in 2011. The foundation supports education projects for comprehensive development of children from the marginalized communities. He is also the immediate past chairman of the Jain International Trade Organization JITO and served as JITO's president for 2 consecutive terms. I would now like to invite Motilalji on stage. And also Mrs. Oswal to please come up on stage and request them to launch the book by unveiling it. Motilalji wants to offer a token of his love to Gurudev on the occasion of his Pragatya Din. Sadguru Swami Padmavarami Rajachandraya Namo. Sadguru Swami Antaryami Rajachandraya Namaha. Sadguru Swami Antaryami Rajachandraya Namaha. Sadguru Swami Padmavarami Rajachandraya Namaha. Sadguru Swami Padmavarami Rajachandraya Namaha.
grateful to Motilal ji. He's a great contributor for the Srimad Rajchandra Jeev Maitri Dham, and we are very thankful for that. ધરમપુર અને તેની આસપાસના વિસ્તારના ગ્રામીણ આદિવાસી અભાવગ્રસ્ત ગરીબાઈ અને અજ્ઞાનતાના ફંદામાં ફસાયેલા આ લોકો કુપોષણના શિકાર બની કેટલાય રોગોથી પીડાતા હોય છે અને તેમાંથી સૌથી સામાન્ય જોવામાં આવતો રોગ છે અનીમિયા. અનીમિયા એટલે લોહીમાં લો તત્વની ખામી. સામાન્ય લાગતો આ રોગ અનેક બીમારીઓનું કારણ બની શકે છે. આ એક રોગ નાના બાળકો અને સગર્ભા સ્ત્રીઓને સૌથી વધુ નુકસાનકારક નીવડે છે. ગર્ભના શારીરિક અને માનસિક વિકાસને અવરોધે છે અને નવજાત શિશુમાં વિકલાંગતાનું કારણ બને છે. આજે સમગ્ર ભારતમાં 60 કરોડથી વધુ લોકો અનિમિયાથી પીડાઈ રહ્યા છે. અને in the district of Valsad alone, 76% of women in the ages of 15 to 49 and 88% of children from the ages of 6 months to 5 years are anemic. જ્યારે વલસાડ જિલ્લાના લોકોની આ આરોગ્યની દુઃખદ સ્થિતિ આપણા પ્રેમમૂર્તિ પૂજ્ય ગુરુદેવશ્રીને જણાવવામાં આવી ત્યારે તેઓએ તરત તેની માટે ઠોસ પગલાં લેવા પ્રેરણા આપી. And by the grace of Param Kripalu Dev and vision and inspiration of Pujya Gurudev Shri, Srimad Rajchandra Hospital and Research Center has initiated a holistic, multi-level, long-term plan to manage and significantly reduce the incidence of nutritional deficiency anemia. Srimad Rajchandra Hospital and Research Center has launched a mass screening program using state-of-the-art hemoglobin testing systems with the aim of screening lakhs of patients per year. And today, on the blessed occasion of Pujya Gurudev Shri's Pragatya Din, we are announcing an ambitious target in this project, Anemia Mukt Valsad. Anemia Mukt Valsad, wherein we will be screening the entire Valsad district consisting of 5 talukas, including 28 towns, 434 villages, and covering a total area of 3,008 square kilometers. આ માટે શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલની અનેક મોબાઈલ હોસ્પિટલ વેન્સ દરરોજ કાર્યરત રહેશે. And going the extra mile, many servers are installed in every single van due to the lack of internet infrastructure in remote areas. Each van is also equipped with iPads which sync with each other to log socio-demographic and patient data, medication and treatment. And all this data is sent to the ASHA workers team who is in charge of follow-ups. And friends, the conceptualization for this software and infrastructure has been done by our very own in-house sevaks. જેમ સરિતામાં પાણી અવિરત વહ્યા કરે છે તેમ વાત્સલ્ય મૂર્તિ પરમ કૃપાળુ દેવ અને પૂજ્ય ગુરુદેવ શ્રીના કૃપાધારા પણ નિરંતર સર્વ જીવો પર વહી રહી છે. અને અત્રે એ જણાવવા અત્યંત હર્ષ થાય છે કે પૂજ્ય ગુરુદેવ શ્રીના પરમ પાવન પ્રાગટ્ય દિને શરૂ થઈ રહ્યો છે શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેર મેગા કેમ્પ. અત્યાર સુધી શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેર દ્વારા આયોજિત અનેક સમાજ કલ્યાણકારી પ્રવૃત્તિઓ જેમ કે વિકલાંગ કેમ્પ્સ, હેલ્થ એન્ડ સેનિટેશન કેમ્પ્સ, સ્કિલ ટ્રેનિંગ પ્રોગ્રામ્સ આદિ દ્વારા ધરમપુરની જનતાના સાંસ્કૃતિક, શૈક્ષણિક, આરોગ્ય જેવા અનેક પાસાને સ્પર્શી તેમાં સુંદર બદલાવ લાવ્યા છે. આપણા ડિસ્ટ્રિક્ટ અર્લી ઇન્ટરવેન્શન પ્રોગ્રામ જેવા અનેક કાર્યોને ન કેવળ રાજ્ય સરકાર પરંતુ કેન્દ્ર સરકાર પણ પ્રશંસવામાં આવ્યા છે. At the same time, humanitarian projects of the mission such as COVID relief, hunger relief and environmental care initiatives have been touching millions of lives across the globe, winning accolades with top institutions such as United Nations, Purdue University, Stanford Universities and many more. અને હવે એક હોલિસ્ટિક હ્યુમેનિટેરિયન ઇનિશિયેટિવ શરૂ થઈ રહ્યો છે જેનાથી પરમ કૃપાળુ દેવની કરુણાના સ્પર્શથી અનેક નવા લોકો લાભ પામશે. The Srimad Rajchandra Love and Care Mega Camp is a major initiative which will take the model perfected over decades by the mission to new regions across India.
This multi-special initiative will feature programs to meet the needs of the region, such as multi-speciality medical camps covering all medical disciplines, including surgery. I'm talking about a medical camp which will cover surgery, general meditation, cardiology, pediatrics, etc. Viklang camps. In one mega camp, we are going to have all the following things. A Viklang camp. So under one mega camp, there'll be surgeries, general meditation, cardiology, pediatrics, Viklang camps, anemia screening and treatment, cancer awareness and education, workshop for girls on women empowerment, nutrition and self-reliance, health and sanitation sessions, financial literary sessions, workshops on awareness about government schemes, nutritional garden training, yoga practice and training, ahimsa awareness workshops. These camps will also feature screenings of dramas such as Yug Purush and Bharat Bhagya Vidhata. All this in one mega camp. Further, our volunteers will handhold local NGOs and medical partners to implement the modules in their areas, helping them to achieve the same milestone which Srimad Rajchandra Hospital has crossed over the years through its relentless efforts. હાલમાં પશ્ચિમ ભારતના ગુજરાતથી શરૂ કરીને મહારાષ્ટ્ર, પૂર્વમાં બિહાર અને વેસ્ટ બેંગોલ, દક્ષિણમાં કર્ણાટકા અને તમિલનાડુ, ઉત્તરમાં રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, એમ ભારતના અનેક રાજ્યોના અનેક શહેરોમાં આ શ્રીમદ રાજચંદ્ર મેગા કેમ્પનું આયોજન કરવામાં આવશે. આ મહાન કલ્યાણકારી અભિયાનમાં we all can contribute via Shramdan or by giving varied resources from medical supplies to food and stay arrangements for volunteers or connect them with local NGOs and hospitals. You may even sponsor a mega camp, and for more information, please contact Sarvarpit Dr. Bijal Mehta. We are blessed to be in your divine presence, Sahibji, and are witnessing firsthand what happens when the unstoppable force of compassion channelizes itself into passion to serve and spreads its fragrance to all that comes near it. યુગ પુરુષ પરમ કુમાર દેવના અપ્રતિમ યોગબળ અને પૂજ્ય ગુરુદેવશ્રીના સમર્થ માર્ગદર્શનથી ચારે દિશાઓમાં પ્રેમ અને આનંદનો પ્રસાર થઈ રહ્યો છે. આવી અવિરત પ્રેમ ધારામાં માત્ર મનુષ્યો જ નહીં, પશુઓ પણ ભીંજાશે. અત્રે એ જણાવતે અત્યંત હર્ષ થાય છે કે પૂજ્ય ગુરુદેવશ્રીના પ્રાગટ્ય દિન નિમિત્તે શ્રીમદ રાજચંદ્ર લવ એન્ડ કેરના એનિમલ કેર દ્વારા 560 મૂંગા અબોલ પ્રાણીઓને કતલખાને જતા અટકાવી અભયદાન પમાડી યોગ્ય પાંજરાપોળમાં સ્થિત કરવામાં આવશે. હવે પછીના આપણે પરમ સત્સંગ અર્થે અહીં યોગી સભાગૃહમાં 15મી ઓક્ટોબર, આઈ રિપીટ, અહીં યોગી સભાગૃહમાં 15મી ઓક્ટોબર શનિવારે રાબેતા મુજબના સમયે મળીશું અને ત્યારે આપણે ડિસેમ્બર મહિનાના પ્રોગ્રામ વિશે ડિટેલમાં માહિતી મેળવીશું અને 15th ઓક્ટોબરથી આ માટેના રજિસ્ટ્રેશન પણ શરૂ થશે, જેની નોંધ લેવા વિનંતી છે. હવે હું પૂજ્ય ગુરુદેવશ્રીને વિનંતી કરું છું કે તેમના પાવન મધુર વચનામૃતથી આમ સૌને લાભાન્વિત કરે અને આજના પ્રાગટ્ય દિવસે સૌને પ્રભાવના લેવા સત્સંગ પછી વિનંતી કરું છું. ઓમ.
सर्वस्य नेतारम् नेतारं कर्मभूभृतां ज्ञातारं विश्वतत्त्वानां वन्दे तद्गुणलब्धये अज्ञानतिमिरान्धानां ज्ञानजनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरवे नमः। महादेव्या कुक्षिरत्नं शब्दजीतरमात्मजं राजचन्द्रमहं वन्दे तद्वलोचनदायकं तद्वलोचनदायकं तद्वलोचनदायकम्। શ્રીમદ રાજચંદ્ર વચનામૃત પત્રાંક 784 784 મુંબઈ અષાઢ સુદ ચોથ રવિ 1953। સાચા જ્ઞાન વિના અને સાચા ચારિત્ર વિના જીવનું કલ્યાણ ન થાય એ નિસંદેહ છે। સત્પુરુષના વચનનું શ્રવણ, તેની પ્રતીતિ અને તેની આજ્ઞા એ પ્રવર્તતા જીવ સાચા ચારિત્રને પામે છે એવો નિસંદેહ અનુભવ થાય છે। અત્રેથી યોગ વાસિષ્ઠનું પુસ્તક મોકલ્યું છે, તે 5-10 વાર ફરી ફરી વાંચે તથા વારંવાર વિચારવું યોગ્ય છે। પત્ર કોના પ્રતિ છે અજ્ઞાત છે, પરંતુ સત્પુરુષના વચનનું શ્રવણ એ જ સમ્યક જ્ઞાન, તેની પ્રતીતિ એ જ સમ્યક દર્શન અને તેની આજ્ઞા એ પ્રવર્તતા એટલે સમ્યક ચારિત્ર। એવો પ્રભુ કહે છે કે નિસંદેહ અનુભવ થાય છે। ઉપનિષદે ઘોષણા કરી, ઉત્તિષ્ઠત જાગ્રત પ્રાપ્ય વરાણ નિબોધ। હે જીવ, ઉઠ, જાગૃત થા, તેનો તું બોધ પામ જે તું સદા છે। અને બીજી જ પંક્તિમાં કીધું કે આ પથ, આ પંથ દુર્ગમ છે, અર્થાત જાગવું અતિ દુર્લભ છે, દુર્ગમ છે। અને એનું કારણ એ છે કે નિદ્રામાં આપને રસ છે, અને એનું કારણ છે કે નિદ્રામાં થોડા ફાયદા અનુભવાય છે। જાગવું કઠિન છે કારણ કે નિદ્રામાં જ રસ છે। એટલે જ્ઞાનીઓનો આખો પ્રહાર રસ પર હોય છે। જેનો રસ તૂટે એનું બધું તૂટે પછી। જાગવું દુર્ગમ છે કારણ કે નિદ્રામાં રસ છે, કારણ કે નિદ્રામાં ફાયદા જણાય છે। મોહ નિદ્રાની વાત ચાલે છે અહીંયા। મોહ નિદ્રામાં જીવને ફાયદા જણાય છે। શું હોઈ શકે? નિદ્રામાં વળી ફાયદો શું હોઈ શકે? બે ફાયદા છે। એક, નિદ્રામાં દુઃખનો બોધ થતો નથી, અને બીજો ફાયદો, સ્વપ્ન જોવાની સુવિધા રહે છે। પહેલો ફાયદો આ ફાયદો જ નથી. ફર્સ્ટ ઓફ ઓલ
દુઃખનો બોધ થતો નથી. દુઃખ થતું નથી તો ફાયદો કહેવાતે. દુઃખનો બોધ થતે નથી. કોઈનું હાડકું તૂટ્યું હોય કે કોઈનો પગ સાંધવો હોય કે કોઈ સર્જરી હોય, કાપકૂપ કરવી પડે, પહેલામાં પહેલું શું કરવામાં આવે? જેનું ટીનાબેન શીખ્યા છે અને કદી એ જ્ઞાનનો ઉપયોગ કર્યો નથી, એનેસ્થેસિયા. કે જે કાપકૂપ એના ઉપર થાય એ શરીર પર, એનો બોધ એને ન થવો જોઈએ. અને જ્ઞાની કે છે મોક્ષનો દ્વાર નરકમાંથી પસાર થાય છે. સમજવાની જરૂર છે. સ્વર્ગ ગમે તો સ્વર્ગ રાખો, મને મોક્ષ ગમે છે તો મોક્ષ રાખો છો. મોક્ષનો દ્વાર ખુલે છે નરકમાંથી પસાર થવાથી. ના, વોટ ઇઝ નરકમાં? પાછું દુઃખ ભોગવવાનું આવ્યું? ના, તું દુઃખી જ છે. એ દુઃખનો બોધ થવો જોઈએ. તું દુઃખી છે તારા દોષના કારણે, અને એ દોષનો બી તને બોધ નથી. કેટલાક દોષ ડાયાઓ એવા હોય એને એમ જ લાગે પોતે સાચા છે, સામેવાળાએ આમ કેમ કર્યું? એને એ એટલો બધો મૂર્છિત છે, એટલો બધો મૂળ છે. For introspection also you need some intelligence and some purity both to introspect also. I am going to cross introspection now and go directly into meditation. But I never said કે introspection ની જરૂર નથી. કારણ કે જ્ઞાની કહે છે કે એ દુઃખ થાય તો દુઃખ, પણ એના બોધથી જ સ્વરૂપનો બોધ થશે. પરમાંથી વૃત્તિ હટે પહેલા વૃત્તિનો બોધ જો ન હોય તો યુ આર ઓલવેઝ ગોઈંગ ટુ બ્લેમ અધર્સ. Everyone else is manipulating. I am the most innocent person on this universe. કેટલો મૂર્ખ છે એનો પણ બોધ હોવો જોઈએ. તું કેટલો મૂર્ખ છે એનો પણ બોધ નથી જીવ. એટલે કે દુઃખનો બોધ થયે જ પરમ સુખ તરફ આગળ તું વધી શકશે. એટલે પહેલું કીધું દુઃખનો બોધ નથી. નિદ્રામાં દુઃખનો બોધ નથી. નિદ્રામાં તમે અધમાધમ અધિકો પતિત નથી. નિદ્રામાં તો તમને નિદ્રા ગમશે કે જાગવું? નિદ્રા જ ગમશે. કારણ કે જાગશો તો તમને ખ્યાલ આવશે કે તમે અધમાધમ અધિકો પતિત છો. બધા જ બરાબર છે અને તું મહામૂર્ખ છે એ તને સમજાશે. હવે કોને મહામૂર્ખ બનવું હોય તો શું કરવાનું? મૂર્છિત રહેવાનું. અને તેથી દુર્ગમ કીધો આ પંથ, કારણ કે તને નિદ્રામાં રહેવામાં ફાયદો લાગે છે. અને એ નિદ્રામાં લાંબો સમય રહેવાથી એવી જડ તારી બુદ્ધિ થઈ ગઈ કે કોઈ સમજાવે તો પણ હા પાડે, પણ અંદર તો જે માનવું હોય તે જ માન, એવી સ્થિતિ થઈ જાય. કોઈ કે તમે ક્રોધિત દેખાતા હતા, કે કોઈ કે તમારા આ શબ્દોમાં અહંકાર દેખાતો, તો તરત જસ્ટિફાય કરવા આવશે. પણ એક્સેપ્ટ કરવામાં દુઃખ થાય છે કે આટલું મૂળ છો, આટલી અક્કલ નથી, પારમાર્થિક બી નથી ને વ્યવહારિક બી નથી, આટલી બી અક્કલ નથી, જીવનના આટલા અનુભવોમાંથી પસાર. તો દુઃખી થવું એના કરતા મૂર્છિત રહેવું, આવું પસંદ કરે તો એક. અને બીજું છે સ્વપ્ન જોવાની સુવિધા જાગ્રતમાં હોય કે નિદ્રામાં હોય? નિદ્રામાં. હા, સ્વપ્નમાં આપણું ઘણું ઇન્વેસ્ટમેન્ટ છે. ઘણી મૂડી આપની સ્વપ્નમાં રોકાય છે. આપણા જીવનનું માધુર્ય પણ સ્વપ્નમાં રહ્યું છે. અને આપણે સુખનો અનુભવ બી વધારે સ્વપ્નમાં થયો છે. એટલે જાગ્રત થવાથી ડરીએ છે, કારણ કે જાગ્રત થવાથી સત્યનો સામનો કરવો પડશે. અને તેથી જાગ્રત થવાને બદલે સ્વપ્ન આપણે પ્રીતિકર લાગે છે, અને જાગવું આપણે પ્રીતિકર લાગતું નથી. નહીં તો લોકો નશો કેમ કરતા હશે, દારૂ કેમ પીતા હશે? તમે બોલિવૂડ જોતા હોય તો જેવું દુઃખ પડે એટલે પહેલા દારૂ તરફ જાય, જેવો સ્ટ્રેસ આવે એટલે સિગરેટ પાસે જાય. હા, એ બતાડે. અને પછી પેલી વોર્નિંગ બી હોય
પણ વોર્નિંગ આટલી નાની હોય ને ચિત્ર બહુ મોટું હોય. સ્ટ્રેસ હોય તો એક ફૂંકી દેવી, અથવા બહુ દુઃખ પડે તો દુઃખને ભૂલાવે છે. દારૂ દુઃખને ભૂલાવે, દુઃખને મિટાવતું નથી, પણ દુઃખને ભૂલાવે જ. જીવમાં એટલું પણ વીર્ય પ્રગટ્યું નથી કે દુઃખ ભૂલવું નથી, દુઃખ નાશ કરવો છે. નાશ નહીં, આત્યંતિક નાશ, પાછું ઉત્પન્ન ન થાય. પણ એના માટે યુ હેવ ટુ ગો થ્રુ અ લોંગ પ્રોસેસ ઓફ ઇન્ટ્રોસ્પેક્શન, જેમાં તારો રામ તો દેખાશે નહીં, પણ રાવણનો સાક્ષાત્કાર પહેલા થશે. રામનો સાક્ષાત્કાર પછી થશે. શુદ્ધ સ્વરૂપનો બોધ તો પછી થશે. પહેલા બધી વૃત્તિઓનો બોધ થશે. જેમ જેમ વાદલાની ઉપર પ્લેન જાય, પણ એની પહેલા વાદલામાંથી તો પસાર થવું પડે, પછી ઉપર જાય છે. એમ સ્વરૂપનો બોધ થાય અને શુદ્ધ પ્યોર કોન્શિયસનેસનો અનુભવ થાય, એની પહેલા ઇમ્પ્યોર મેન્ટલ સ્ટેટ્સના દર્શન થાય વિથ ઇટ્સ મૂળ કારણ. અને હાઉ he himself manipulates the whole thing. So નિદ્રા એને પ્રીતિકર લાગે છે, કારણ કે એકમાં તો દુઃખનો બોધ થતો નથી, દોષ હોવા છતાં દુઃખનો બોધ થતો નથી. નંબર 1. અને નંબર 2, સ્વપ્ન જોવાની સુવિધા રહે છે, કારણ કે સ્વપ્નમાંથી જાગૃત થઈને સત્યનો સામનો કરવાની હજી એનામાં તૈયારી, સાહસ નથી. તો જો નિદ્રામાં એને ફાયદા દેખાય તો સ્વાભાવિક છે એને નિદ્રામાં રસ પડશે. તો સ્વાભાવિક છે કે જાગવાની ઉત્કંઠા જ નહીં થાય. ફાયદામાં જેને રસ લાગે એને જાગવાની ઈચ્છા જ ન થાય. કૃત્રિમ પ્રયત્નો કરે, એટલે કે બાહ્ય ક્રિયા તું આચરે, એલાર્મ પણ રાખે, પણ જો તારે જાગવાની જ ઉત્કંઠા ન હોય તો પહેલા તો 15-20 મિનિટ સુધી એલાર્મ ચાલે. અમારે બીજા રૂમમાં એવી સિસ્ટમ છે. આજુબાજુના બધા જાગી જાય, ઉપર નીચેના બધા જાગી જાય, પછી જાગવાનું છે એ જાગે, અને એ જાગી બંધ કરીને પડખું ફેરવીને પાછો સૂઈ જાય. બેબી નહીં, બેબી તો લંડન જાય કાલે, બાબાની વાત કરે છે. હા, તો જાગવાની જો ઉત્કંઠા ન હોય તો તારા પ્રયત્ન બી, એલાર્મ વાગશે, તને એમ લાગશે કે અરે હું કોઈ બીચ રિસોર્ટમાં છું ને ત્યાં મ્યુઝિક વાગે છે. તો આને પણ અંદરની ઘટના બનાવી દેશે. બહારની ઘટના છે પણ અંદરની ઘટના બનાવી અને એ મિક્સ કરી દેશે, એટલે જાગશે જ નહીં, અથવા તો જાગ્યો તો બી પડખું ફેરીને સૂઈ જશે. જરા કંઈક પ્રસંગ આવે પાછો, આજે સત્સંગમાં એકદમ રંગ ચડે તો કાલે પાછું કોઈક સાંસારિક પ્રસંગ આવે, એમાં એટલો ઓતપ્રોત થઈ જાય કે સત્સંગનો રંગ બધો ઉતરી જાય. જાગવાની જ ઉત્કંઠા થતી નથી. મૂર્છા એટલી બધી ગહન છે. એક નિવૃત્ત કર્નલ હતો, મિલિટરી ઓફિસર, અને રિટાયર થયો. તો જ્યારે એ ડ્યુટી પર હતો અને એનો જે એક હેલ્પર, સર્વન્ટ, જે બી કયો, એક રાખ્યો હતો, જે એને દરરોજ 4 વાગે સવારના ઉઠાડે અને કે સાહેબ ઉઠો, પરેડનો ટાઈમ થઈ ગયો છે, સમય થઈ ગયો, બસ આટલું ઉઠાડવાનું ને યાદ દેવડાવવાનું. તો હવે તો રિટાયર થઈ ગયો, હવે તમને શું જરૂર છે આ માણસ? એને રાખ્યો અને એને કીધું કે તારે આ ડ્યુટી કન્ટિન્યુ કરવાની. પેલો બી સમજે નહીં કે હવે તો કોઈ પરેડ છે નહીં, તો હવે શું કામ મને રાખ્યો? ચલો મને તો પગાર મળે જ, પણ એ શું કામ 4 વાગે ખોટા ઉઠે છે? હવે તો ડ્યુટી નથી. દરરોજ સવારના ઉઠાડે, 4 વાગે ઉઠાડે, સાહેબ પરેડનો સમય થયો છે. સાહેબ ઉઠે અને કે ખાડામાં જાય પરેડ? બીજું તો હું બોલી ન શકું અહીંયાથી, એટલે ખાડામાં જાય પરેડ, અને પડખું ફેરવીને સૂઈ જાય. એક દિવસ પહેલા પૂછ્યું કે જો સૂવું છે તો જાગો છો શું કામ, ને જગાડનારને રાખો છો શું કામ? તો કે વર્ષોથી ઈચ્છા હતી કે તું બોલે કે પરેડનો સમય થઈ ગયો છે, જાગો, તો હું એમ બોલું કે કશું પરેડમાં જવું નથી,
ખાડામાં જાય પરેડ અને પાછો શું, પણ વેન વોઝ આઈ ઓન ડ્યુટી આઈ કુડ નોટ ડુ ઇટ. એટલે એ ઈચ્છાને પૂરી કરવાનું સુખ માણી રહ્યો છું કે જે વર્ષોથી મારી ઈચ્છા હતી કે ખાડામાં જાય પરેડ, એ હવે હું બોલી શકું. જો જગાડનાર રાખે છે એ પણ એક ઢોંગ છે, કારણ કે સુવાની જ ઈચ્છા છે. ફેમિલી ડૉક્ટર છે તમારો, ફેમિલી ફિઝિયોથેરાપિસ્ટ હવે હોય છે, ફેમિલી ટેલર હોય છે, એમ ફેમિલી ગુરુ જે ભાષણ આપ્યા કરે એને સાંભળવાનું. એટલે આપણે થાય જો આપણે કેટલી જાગવાની ઉત્કંઠા છે. અને પાછો સંસારનો પ્રસંગ બને એટલે જાય ખાડામાં જાય બધું સત્સંગ, આપણે તો મોજ કરી લઈએ. એટલે કેવો દંભ આચરે છે, વેશ લે, નિત્યક્રમો કરે, પુસ્તકો વાંચે, સત્સંગોમાં જાય, પણ જાગવાની ઉત્કંઠા નથી. એટલે આ બધું કર્યા પછી બી પડખું ફેરવીને સૂઈ જાય અને 20 વર્ષ પછી એને સડનલી સ્ટ્રાઇક થાય કે મેં કર્યું શું, સત્સંગ કરી, મેં નિયમો લઈને સાધ્યું શું, મારી આસક્તિઓમાં કોઈ જ ફેર પડ્યો નથી. નિયમો લીધા, વૃત્તિમાં કોઈ ફેર નહીં ને વૃત્તિ પાછું વ્રતનો અહંકાર કર્યો એ અલગ. ભગવાને તો બરાબર પકડ્યા છે. પરમ કૃપાળુ દેવની એક ચમત્કારિક શૈલી હતી. કેટલાક શબ્દોને નગ્ન કર્યા કૃપાળુદેવે અને કેટલાક શબ્દોને શણગાર્યા પરમ કૃપાળુદેવ. આઈ ગીવ યુ એન એક્ઝામ્પલ. આત્મસિદ્ધિ શાસ્ત્રમાં ધર્મ શબ્દને નગ્ન કર્યો છે, સ્ટ્રિપ્ટ. બાહ્ય ભાવે થતી બાહ્ય ક્રિયા એ ધર્મ નથી. શાસ્ત્રનું પણ શુષ્ક જ્ઞાન એ ધર્મ નથી. એમ કરીને સાચો ધર્મ શું છે સમજાવવા માટે ધર્મ શબ્દના ચિત્ર નગ્ન કરે છે. ધર્મ શબ્દને ચલો ધર્મ એટલે સ્વરૂપમાં સ્થિરતા, એ બહુ ઊંચો અર્થ લગતો હોય તો ધર્મ એટલે મૈત્રી, પ્રેમ, કરુણા અને માધ્યસ્થતા એમ રાખો. પણ કઈ ભાવનાના લેવલની વાત કરો, કોઈ વેદનના લેવલની વાત કરો. દ્રૌપદીના ચીરહરણની જેમ ધર્મ શબ્દનું ચીરહરણ કરી અને શુદ્ધ ધર્મ શું છે એ આત્મસિદ્ધિ શાસ્ત્ર. એ જ પ્રકારે કેટલાક શબ્દોને એવા શણગાર્યા છે જેમ કે આત્મા, એવા શણગાર્યા છે પ્રભુએ આત્મસિદ્ધિમાં જ. રસમય લાગે છે આત્મા શબ્દ, રમણીય લાગે છે, ખાલી શ્રવણીય નહીં. પ્રયત્ન કરું પણ ક્યારે એવી મગ્નતા સધાય એવી એને ભાવના રહ્યા કરે. એટલે આત્મા શબ્દને જે રીતે શણગાર્યો છે કે જાણે આમ આત્મસિદ્ધિ કર્યા પછી એમ નથી લાગતું કે આત્મા શબ્દ ગમે છે, આત્મા પ્રાપ્ત કરવાની ઈચ્છા જાગી છે. તો આ સત્પુરુષની કૃપા દ્રષ્ટિ છે. ને તો આપણા જેવા મોહ નિદ્રામાં સૂતેલા જીવો જાગવાનું જ ભૂલી ગયા છે. મુલ્લા રસુરુદ્દીનનો સ્વભાવ બહુ ભૂલકનો, બધું ભૂલી જાય. એટલે એના દોસ્તે કીધું કે તારે છે ને કોઈ ચીજ યાદ રાખવાની હોય તો હાથમાં એક દોરો પહેરી દેવાનો, કારણ કે હાથનો તો ઉપયોગ ઘડી ઘડી થયા કરે. એટલે પેલો દોરો આવે એટલે એ વસ્તુ યાદ આવે. એક દિવસ કામકાજ બધું પૂરું થઈ ગયું, ઘરે પહોંચ્યા, જમ્યા અને છાપું વાંચવા બેઠા અને પેલો હાથ આગળ આવ્યો, દોરો. યાદ ન આવે છે એના માટે આ દોરો શું કામ હતું. પણ આજે તો એમ કે મનોબળ મક્કમ જ રાખવું છે, જ્યાં સુધી યાદ નહીં આવે ત્યાં સુધી નહીં શું. રાતના 3 વાગે ખ્યાલ આવ્યો કે આ દોરો શેના માટે બાંધ્યો છે. એના માટે બાંધ્યો હતો કે આજે વહેલા સુવાનું છે, આજે વહેલા સુવાનું છે એ યાદ દેવરા માટે દોરો બાંધ્યો. પણ જેને ઊંઘવાની જ આદત હોય ને એને તમે અશુભ ક્રિયામાંથી કાઢીને શુભ ક્રિયામાં નાખો તો પણ એ આત્માને ભૂલશે જ ભૂલશે, એ પોતાના સ્વરૂપને ભૂલશે જ.
ભૂલવાની આદત બહુ ભયંકર છે, કારણ કે નિદ્રા એક તો ગહન છે અને નિદ્રામાંથી જાગવું જ નથી, કારણ કે નિદ્રામાં ફાયદા દેખાય છે અને ફાયદા દેખાય છે એટલે નિદ્રામાં રસ પડે છે. આવી આપની સ્થિતિ. જીવન મૂર્છિતપણે જીવાય છે. હું દેહ છું, હું મન છું. તમે જ વિચારો ને, હું સાથે કાં તો તમે આ ફિગરને યાદ કરશો, દેહને, અને કાં તો કોઈ મનોભાવને યાદ કરશો. હમણાં હું સુખી છું, હું દુઃખી છું વગેરે, મનના ધર્મો. દેહને મન બિયોન્ડ ધેટ, કર્મકૃત વ્યક્તિત્વની પરે એનો અંસાર માત્ર નથી. અનુભવના લેવલ પર બી નહીં, ચિંતનના લેવલ પર બી કેટલું ચાલે છે. તમે વર્ષોથી સત્સંગ સાંભળો જ, ચિંતનના લેવલ પર બી કેટલો રમે છે એ આત્મા. તમે આંખ બંધ કરીને બેસો, એવું લાગે છે કે 12-13 કલાક વીતી જાય. અચ્છા, એટલે 12-13 કલાક જેટલો બી સત્સંગ તમે સાંભળ્યો નથી. કેટલા 40 વર્ષવાળા છે, 40 યર્સથી, તો તમે સારું એવું સાંભળ્યું તો હશે. 30-40 વર્ષથી અને કેટલા સત્સંગ ને ઉદ્ઘોષ ને પ્રવચન આ તે, અને તમે 15 મિનિટમાં, અડધો કલાકમાં ધ્યાનમાં ચિંતન અપેક્ષિત બી નથી, પણ હું કહું ચાલો ચિંતન રાખો, કે પછી શું કરવાનું? હું સચ્ચિદાનંદ સ્વરૂપી આત્મા છું, પછી શું? નથિંગ. ભાવ ઊંડું સ્પર્શ્યું જ નથી. એ તમારા ધ્યાનમાં આ વાત એકદમ ક્લિયર થશે. એટલે જોજો, તમને ધ્યાનનો ટાઈમ જ નહીં મળે. ક્રિકેટ મેચ જોવાનો ટાઈમ મળશે, પણ ધ્યાનનો ટાઈમ નહીં મળે, કારણ કે યુ આર સ્કેર્ડ ઓફ બીંગ અલોન. યુ આર સ્કેર્ડ ઓફ યોર થોટ પ્રોસેસીસ. You are scared that after 40 years of listening to Atma, you can't even stay steady. Forget pure consciousness and forget bliss. અરે તત્વ ચિંતન, ચાલો સાક્ષિત્વ તો ન રહે, પણ હું કહું આત્મચિંતન કરો આંખ બંધ કરીને અડધો કલાક. તો તમને થાય છે કે સાહેબ 1.5 કલાક બોલ્યા, એમ 2 વાર સાંભળો, પણ નો રિટેન્શન. Because I am just saying, go do the paravartana, આંખ બંધ કરીને do the whole paravartana, and it won't happen. મેમરીનો પ્રોબ્લેમ નથી, આ રસનો પ્રોબ્લેમ છે. તને રસ જ નિદ્રામાં રહેવાનો છે, તને જાગવાનો રસ જ નથી. ભલે તું પ્રોફેસર ન બન, ભલે તું વક્તા નહીં બન, પણ તું 1.5-1.5-2 કલાક જો હું બોલ્યો હોય ને એ તે પ્રવચન 2 વાર સાંભળ્યું હોય, તો ચાલ 1.5 કલાક આંખ બંધ કરીને એનું ચિંતન કર. યુ વોન્ટ બી એબલ ટુ. પ્રેમના લવારા કરવાનું આપણે સૂચશે, પણ કેટલું ઊંડાણ હૃદયના લેવલ પર છે એ તમારી. અરે જીવન પ્રતિક્રિયા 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 માત્ર છે. અને હું તો એમ કહેવા ઈચ્છું છું કે પ્રતિક્રિયા બી નથી તારો જીવન. પ્રતિક્રિયામાં બી ક્રિયા છે, એક્શન છે, કર્મ છે, કર્તા છે. હું તો તને કરતા પણ નથી જોતો, ખાલી ભોગતા જોઉં છું. પ્રલોભન અને ભયના ધક્કા જેમ આવે, વૃત્તિઓના ધક્કા જેમ આવે, એમ તું ધક્કો ખાઈને પડે છે. બસ બીજું શું કરે છે? એટલે તું સાક્ષી તો નથી બની શક્યો, મને તો તું કરતા પણ દેખાતો નથી, ખાલી ભોગતા દેખાય છે. કર્મ ફલનો ભોગતા. પ્રતિક્રિયા માટે બી કરતા મજબૂત હોવો જોઈએ. તારું જીવન તપાસ, એટલી મૂર્છામાં જીવન જાય, ઘટનાઓનો ધક્કો લાગે એ પ્રમાણે તારું ભેજું ચાલે. તારું થિંકિંગ પ્રોસેસ, તારો ઇમોશન્સ, તારું બડબડ, તારી ક્રિયા પ્રતિક્રિયા પણ જાણે ધક્કાથી, એ પણ જાણે તું કરતો હોય એવું લાગતું નથી. બિકોઝ 3 સ્ટેપ્સ તને આગળ ન પૂછે તો યુ ડોન્ટ હેવ એન આન્સર. મીન્સ ગુસ્સો આવ્યો એટલે રિએક્ટ કર્યું, આ બધા ટેન્ટ્રમ શું છે? પણ આ જ ટેન્ટ્રમ શું છે? તું જે કરે છે ને એ ટેન્ટ્રમ છે. પણ એનો બોધ જેટલો હોશિયાર હોવો જોઈએ ને, એટલે તું કરતા બી નથી, બિકોઝ તારા ભેજામાંથી પણ બરાબર પ્રોસેસ થઈને તું પ્રતિક્રિયા નથી કરતો. ઇટ જસ્ટ હેપન્સ. And every time you have to say, sorry, my mistake. What is this? This is a sign of ajagrati, an impulsive life.
Impulsive life is a very low form of life. It is just next to the animal level, because you can at least understand what an impulse is, which the animals can't. આનાથી વધારે તું મનુષ્યના લેવલ પર બી નથી, દિવ્ય જીવનનું તો છોડ. Because every time, for everything, you just have a sorry means એટલું તો ક્લિયર છે, ભૂલ છે કે નહીં, તું મૂર્છિત છે એ ક્લિયર છે. કરેક્ટ? કારણ કે એક જાગૃત વ્યક્તિ સ્વરૂપ પ્રત્યે પણ જાગૃત હોય અને બાહ્ય જીવનમાં પણ જાગૃત હોય, કારણ કે એ શાંત હોય. શાંત હોય તે જ જાગૃત રહી શકશે. હોશિયાર જાગૃત નહીં રહે, પૈસાદાર પણ જાગૃત નહીં રહી શકે. જે શાંત હોય, અને શાંત કોણ હોય? જે શુદ્ધ હોય તે શાંત હોય, ને જે શાંત હોય તે જાગૃત હોય. જાગૃતિ ઇઝ ધ ઓનલી થિંગ વિચ ડઝ નોટ કમ વિથ નિયમ. ઉપવાસ કેન કમ વિથ અ નિયમ, ડોન્ટ eat. If you don't eat, you are an ઉપવાસ. બધી ચીજ માટે લઈ લો. જાગૃતિના તમે નિયમ લો, પણ એના માટે કોઈ નિયમ, તમારી જાગૃતિનો ઉપાય શું? તો કે જાગૃતિ. અને જાગૃતિનો ઉપાય શું? તો કે જાગૃતિ. For once you have to wake up. હું દેહ નથી, હું મન નથી, હું સાક્ષી સ્વરૂપ આત્મા છું, હું સચ્ચિદાનંદ તત્વ છું. I am a peaceful, powerful soul. આ જાગરણ જોઈશે. મને આની ધૂન નહીં જોઈએ, મને આનો જપ નહીં જોઈએ. એ જાગરણ તમારા દરેક ડિસિઝનમાં, તમારી દરેક એક્શનમાં, તમારા દરેક રિએક્શનમાં. હું તો રિએક્શનમાં બી કહું, એટલે રિએક્શન થોડું તો મન થશે. એવરીવેર આ જાગરણ જોઈએ. અને પછી તમે જુઓ કેટલી ચિત્તવૃત્તિઓ જાગૃત થાય છે, કેટલી વૃત્તિઓ ઉત્પન્ન થાય છે. બિકોઝ ધ મોમેન્ટ યુ સે આઈ એમ અ પીસફુલ સોલ, આઈ એમ અ બ્લિસફુલ સોલ, એટલે કોઈ બી ચેષ્ટા કરવામાં તમને સંકોચ થશે કે તો પછી કિંચિત માત્ર પણ ગ્રહવું હોય તો સુખનો નાશ છે. કિંચિત માત્ર કરવું કેમ? વાત સમજાય? તો આ નિદ્રા બહુ ભયંકર છે. શું કરવાનું, એનો ઉપાય શું? તો કે મૂર્છાથી જાગવું હોય તો કોઈ જગાડનાર જોઈએ. અહીંયા વચનામૃત જ સત્પુરુષથી સ્ટાર્ટ થયું છે. અને સત્પુરુષ એટલે નિષ્દિન, જેને આત્માનો ઉપયોગ છે, મિનિંગ જે આત્મા પ્રત્યે જાગૃત છે. કોઈ જાગૃત જ જગાડીશ. 1 કરોડ જીવ સૂતા હોય, પણ એક જાગૃત હોય તો 1 કરોડને જગાડીશ. પણ જાગેલોનો સંગ જોઈએ. કોઈ માં જેવું હેત દર્શાવે. બાળક સૂતો હોય, સ્કૂલનો ટાઈમ થતો હોય. આજકાલ તો બધી સ્કૂલ 7-8 વાગ્યામાં સ્ટાર્ટ થઈ જાય. આમાં તો 10 વાગે થતી હતી. 9 વાગે ઉઠે તો બી ચાલે. પણ તે વખતનો યુગ એવો હતો કે અમે 5 વાગે ઉઠી જતા. હવે 7-8 વાગ્યાની સ્કૂલ હોય છે અને they don't want to wake up. અને માને એક જ વાર કે મમ્મી ખાલે પરીક્ષા છે કે આ છે, મને ઉઠાડજે. મમ્મી લાત ખાઈને પણ ઢંડોલીને તને ઉઠાડશે. કારણ કે તને મૂર્છિત અવસ્થામાં ભાન જ નથી કે આ મારો હિતે જ છું, એ ભાન નથી. તું દિવ્યને પણ સામાન્ય માનશે અને સામાન્યને કોઈ વાર દિવ્ય માની લેશે. આ તારી મૂર્છા છે. પણ એ લાત ખાઈને બી તને દંડોલીને ઉઠાડશે. હું તો કહું શોક ટ્રીટમેન્ટ બોલું તો બી ચાલે. જ્યારે એકદમ ગોન કેસ હોય ને ત્યારે કે હવે એને શોક આપો. શોક આપો એટલે બેસિકલી કંઈ નહીં, ફ્રોમ નો વે ટકોર કરો એટલે એ શોક જ છે. ઉપદેશથી થાય તો આદેશ આપતા નથી જ્ઞાની. જનરલ બોધમાંથી તું ખેંચેલો લેતો હોય તો તું આમ કર એમ આજ્ઞા બી નહીં આપે. કારણ કે આ એમનો રસ નથી. આ આપની ખામીઓ છે કે ઉપદેશ પરથી આદેશ પર જવું પડ્યું. આદેશમાં બી નહીં આવે તો ટકોર આવે ને ટકોરમાંથી બી ના આવે તો પરિચય ના આવે. એટલે એક વાર હૃદયમાં બોલો કે મને શોક આપીને પણ જગાડજો.
હૃદયમાં જ બોલજો, કોઈ આજુબાજુ ને તો બધા ઉઘરાણી કરવા લાગશે કે તમને હવે શોખ આપવાની જરૂર લાગે છે. અને જ્ઞાનીની ટકોર કમ જસ્ટ બીકોઝ આપણું એટલું વાત્સલ્ય એક્સપેક્ટ કરીને જતા હોય ને ધડ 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 શોખ આવે. એટલે શોખ શબ્દ બરાબર છે. ધરતીકંપ થાય તારા વિચારોમાં કે અરે જેને મેં તન મન ધન સમર્પિત કર્યું એ મને મૂર્ખ, મારું પ્રમોટ કરવાને બદલે મને મૂળ કે છે. અને એ ધરતીકંપમાંથી કોઈ વાર તું જાગી જાય. સો આઈ એમ નોટ ગોઈંગ ડીપ ઇન ટુ હિઝ મેથડ્સ, બટ હો સત્પુરુષના વચનામૃત મુદ્રા સત્સમાગમ સુતી ચેતના જાગૃત. તારી ચેતના સૂતી છે, પણ કોઈ જગાડનાર મળી જાય તો સૂતેલાને જગાડે, જગાડે ચલાવે, ચલાવે, ચાલતો હોય તેને દોડાવે, દોડતો હોય તેને પહોંચાડે. આ તો હું મારા અનુભવથી કહું છું. પ્રભુએ તો આટલું જ લખ્યું, સુતી ચેતના જાગૃત કરમ. સુતી ચેતનાને જાગૃત કરે. તમે છેલ્લો ઉપકાર નહીં જોતા ગુરુનો, ગઈકાલે કે પરમ દિવસે કે અઠવાડિયા પહેલા કે મહિના પહેલા. તમે ત્યારથી ઉપકાર યાદ કરજો જ્યારથી તમને ઢંઢોલીને જગાડ્યા. તમે કોઈના વિશે કોઈ પણ વિડીયો મૂકો નહીં અને કોઈના પણ ગુણગાન કરવા હોય તો કરો, જેમ આજે તમે કર્યા. ફાઇન, મને તો એક નિમિત્ત જ છે મારા ગુરુનો ઉપકાર યાદ કરવામાં. તમારે જેની પૂજા કરવી હોય એની કરો, પણ મને તો એ સુતી ચેતના જાગૃત કરીને દોડાવ્યા સુધીની આખી યાત્રા આંખ સામે કરી. તમે કોઈ અડધો કલાક બેસો, મને તો કાંઈ ખબર હતી નહીં. મને કીધું અડધો કલાક બેસવાનું છે. મેં તો મૌન પણ લઈ લીધું, મારે બેસવાનું જ હતું. પણ હૃદય કોરું નહીં રહ્યું મારું. તમને ઉત્સાહ હોય તમારું જે બી, પરંતુ આ આખી, અરે મોલું દૂધ તમે પી શકો છોકરી, મોલું દૂધ લંડનનું પીશો પાછું મને ખબર છે, પણ આમ મોલું દૂધનું એક ગ્લાસ હોય તો ગળે ઉતરે ને, મારે તો ના ઉતરે. અને એક ચમચી સાકર નાખે તો કરતો કરતો પીએ. એ જ ગ્લાસ, just addition of 1 teaspoon, tablespoon, whatever of sugar, and same day, same saga sabandhi, same jagat, but only a Sadguru in your life. Dude does not change into sharbat. Same stuff around. પણ મજા આવી જાય. ચલો દૂધ ન ફાવતું હોય તો લસ્સી રાખો, કે લસ્સી છે એટલે કે દહીં છે પણ અંદર સાકર નાખેલી નથી, તો એ દહીં ગળે ઉતરે. અને થોડી સાકર નાખી દો તો આમ શહેરે પંજાબ થઈ જાય છે કે નહીં. મોટી કઢાઈ ભરીને શાકભાજી હોય, કાજુ દ્રાક્ષ નાખેલા હોય. ભાવિન નીચે બેઠો થાય, તમે પેલું ગાજો એન્ડમાં 12 દિન આયે, જન્મદિવસના હિસાબે નહીં કે એને નીચે જ બેસવાનું મન થાય. તો આને કાજુ દ્રાક્ષનો બહુ શોખ, એટલે ક્યાંક બી કોઈ કાજુ દ્રાક્ષ નાખેલા છે, કોઈ બી કોલ્હાપુરી હોય, આ હોય તે હોય. મેં કીધું નાનપણમાં તો કાજુ દ્રાક્ષ બાજુ પર કાઢીને ખાતો હતો, હવે જે આવે છે તે ખાઈ લઉં છું, વાત અલગ. પણ તમને એ લોકો કાજુ દ્રાક્ષ હોય તો એમ લાગે કે બહુ રીચ, શાહી શબ્દ વાપરે પાછું. હા, એવું. એમાં મીઠું નથી, કાંઈ મજા નથી તારા કાજુ દ્રાક્ષમાં. પડી ગયા હોય શાકમાં એવું લાગે, ગંદા થઈ ગયા હોય એવું લાગે. અને થોડું મીઠું નાખી દો તો કેવું આંગળા ચાટવા જેવું થાય. સદગુરુ અને સદગુરુ લાવે છે એમની. સદગુરુ ઇઝ નોટ અ પર્સન, સદગુરુ ઇઝ અ દ્રષ્ટિ થ્રુ અ પર્સન. મે બી એવી દ્રષ્ટિ આપને આપી દે કે એ જ વર્ગ જે કટકટીઓ લાગતો હોય
હવે કર્મ ખપાવવાનું સાધન લાગે. તો મને એકલા આજે મહંત સ્વામીનો બી ફોન હતો, હમણાં જ રસ્તામાં હતો. આમ અરસપરસ મને ઘણું અને હું તો સ્નેહ શબ્દ બી બોલતો નથી, એમનું વાત્સલ્ય જ બોલું છું. તો મેં તો આશીર્વાદ માંગ્યા, કારણ કે હવે વિશ જ કરે તો આશીર્વાદ માંગું, વિશ ન કરે તો આશીર્વાદ બી ના માંગુ. અને બધા કે ગોકુલભાઈનો આવ્યો, બીજા બી કોણનો હતો ખબર નહીં, બીજા બધા હતો. તો ગોકુલભાઈ તો કીધું કે કેમ છે તબિયત? બહુ સારું છે, બધું નોર્મલ, શુગર પ્રેશર નોર્મલ. આપનું કેમ છે? તો કે હું માપતો જ નથી, માપીએ તો વિકલ્પો થાય. મેં તો સાહેબ હું પણ વિકલ્પ કરવા નથી ઈચ્છતો, એટલે હું દર સોમવારે માપું છું. એટલે એક જ વિકલ્પ રાખવું, એટલે દેહનું પણ ચાલે અને આત્મા પણ બાકીના દિવસમાં વિકલ્પ કરવાનું નહીં, પણ પહેલા યાદ રાખવાનું, એટલે પછી ખોટું ખાવાનું નહીં. તો વાત કરતા કરતા મેં તો વાત બધી કરી, પછી મેં તો ચાલો હવે હું ફોન મૂકું. તો કે મેં કર્યો તો તમારા પગ માટે, પણ અમે તો બીજી બધી સમયસારની વાત એ બધી વાત કરવા બેસી ગયા. ને તો કે એ કેમ છે? મેં કીધું સાહેબ ઓસ્ટ્રેલિયા જવાના હતા, એટલે કોઈ પ્રોગ્રામ હતો નહીં, એટલે કોઈ એક્સપેક્ટ કરતું નથી. તો હવે હું 15 દિવસ મૌન લઈ લઉં છું, અને 8 કલાક સ્વાધ્યાય ને 4 કલાક ધ્યાન ભક્તિ ને એ બધામાં વિતાવવાનો મારો પ્લાન છે. એટલે દુઃખ તો થાય છે, એ અર્થમાં કે પીડા તો થાય છે, પણ આમ બી બેડ રેસ્ટ છે, તો હું વધારે એનો સદુપયોગ કરું. હવે આ દ્રષ્ટિ મારા ગુરુએ મને ના આપી હોત, હાય સિવાય શું હોય? લંગડાતા બાથરૂમમાં જવાય છે. ફર્સ્ટ 2-3 ડેઝ તો ક્રોલ કરીને ગયો બિચારા, કેટલી વખત ઉઠાડું એને. અને એવી એટલે તકલીફ છે, પણ વધારે મને એમ થાય કે ચલો કેટલું બધું હું પોતા સાથે રહી શકીશ. ને એ લોકોએ બી કીધું કે માર્ચમાં આવો, ને માર્ચનું એ બાને આખા વર્ષનું સ્કેડ્યુલ થઈ ગયું. કાલે ફાઇનલ ચેકિંગ છે ને પછી પરમ દિવસે તો મુકાઈ જશે. એવરી ડે ઓફ નેક્સ્ટ યર, એવરી ડે ટિલ 31st December તમારા કાલે. So giving all the dates to Yogi Sabhagrah for booking, everything, all the trips, everything. All the shibis. Though I don't know which granth, but all the shibis. દ્રષ્ટિની વાત છે. તો 1 ચમચી દૂધમાં નાખો અને દૂધ દહીં બની જાય. દૂધ એનું એ જ, પણ એ ચમચીનો ચમત્કાર, એ મેલવનનો ચમત્કાર, સદગુરુનું. સેકન્ડ વર્લ્ડ વોર વખતે લંડન પર અટેક થયો. બહેનો લંડન જાય છે કાલે, એટલે તો આઈ ડોન્ટ નો ધી એક્ઝેક્ટ પ્લેસ, બટ ઇન ધ heart of the city there was a statue of Jesus, marble statue of Jesus. અને જે બોમ્બિંગ થયું જર્મન્સ દ્વારા, એમાં આખી મૂર્તિ તૂટી ગઈ. But the people around were so attached to that statue and that material also. So they said કે ના ભલે ટુકડા થઈ ગયા, કોઈ સારા મૂર્તિકારને કહો કે બધું ભેગું કરીને ઓછામાં ઓછી તિરાડ દેખાય. We want the same statue and the same material. આ જ બધા ટુકડાઓ. તો એને બધું ભેગા કરીને સાંધ્યા અને આખી મૂર્તિ પાછી બનાવી. અનફોર્ચ્યુનેટલી 2 હાથનો પીસ આખો ભૂક્કો થઈ ગયો છે. તો મૂર્તિકારને કહ્યું કે હવે તું કર, હાથ વિના કેવું લાગે સ્ટેચ્યુ? તો ઇટ ઇઝ વેરી સિમ્પલ, નવા હાથ કરવાના અને જોઈન્ટ કરી દેવાના. પણ એને નીચે બોર્ડ લખાવ્યું કે હવે મારા હાથ રહ્યા નથી, એટલે મારા હાથોનું કામ હું સંતો દ્વારા કરીશ. એવું સરસ મૂકી દીધું. તમે સદગુરુનો મહિમા જુઓ કે મારા હાથોનું કામ હવે જે હાથ દ્વારા ઈશ્વર કામ કરતે, એ કામ હવે સત્પુરુષોને સોંપ્યું છે. સો if I come and if that statue is yet there, we will go to see. But this is a true story. આ કોઈ ઉપજાવેલું દ્રષ્ટાંત નથી. અને આવું બોર્ડ પણ લાગેલું છે. I don't know exactly which part of London. So
મહાયાત્રા માટે આપણે તૈયાર કરે છે સદગુરુ, જે યાત્રાનો કોઈ પરિચય નથી અને જેનો કિનારો બી દેખાતો નથી. આપણે માનસરોવર ગયા હતા, આપણે ત્યાંની વેધરનો કોઈ પરિચય નહીં, ત્યાંનો ટેરેનનો કોઈ પરિચય નહીં, ત્યાંના ઓક્સિજનની શું સ્થિતિ થશે અને તમે બ્રીધિંગ કેવું કરી શકશો, કોઈ પરિચય નહીં. We were exercising, we were preparing ourselves. Still so many could not even come for the Kailash Pradikshana and all. પરિચિત નહોતો, પણ આપણે કિનારો દેખાતો હતો કે બસ હવે આટલું કરશું એટલે આપની પ્રદક્ષિણા પૂરી થશે. અહીંયા તો કિનારો બી દેખાય નહીં અને પરિચિત બી નહીં. એવાને માટે તને ઉત્સાહી કરવો કે નાનું કામ નથી. તમે 6 મહિના માટે કે વર્ષ માટે જાઓ ને પેલું તમે માસ્ટર્સનું સર્ટિફિકેટ દેખાય તો તમને પંપ કરી શકાય. હવે 1 જ વર્ષની વાત છે, હવે 6 મહિનાની જે છે, થોડું હોમસિક બી થશો પણ ખેંચી લેજો, પણ સરસ કરજો. એનો કિનારો છે. આનો કિનારો બી ભવસાગરનો અંત બી દેખાતો નથી ને તું તારી નાનકડી નાવડી લઈને નીકળી પડે છે. તો આ તો તારું બલ નથી, આ સદગુરુના સમાગમનો પ્રભાવ છે ને. પણ ચૂકવું બહુ સરળ છે, ન ચૂકવું દુર્ગમ છે. ચૂકવું બહુ સરળ છે. અનંતકાળમાં અનંત વાર સત્પુરુષનો યોગ થયો, પણ જે રંગ ચડવો જોઈએ એ રંગ ચડ્યો નહીં. થોડી ઘણી ખુમારી, થોડો ગમો કરી શક્યો, થોડી પ્રશંસા કરી શક્યો, થોડી અનુમોદના કરી શક્યો, થોડો વિનય બતાવી શક્યો, પણ જે રંગ ચડવો જોઈએ કે જેના કારણે ચારિત્રના ક્ષેત્રમાં જેના ઉપર આખો પત્ર આધારિત આમ પ્રથમ પગલું માંડી શકે. લગ્ન ને છોકરા, આ બધું તો તિર્યંશના ભાવમાં બી તે કર્યું છે. તિર્યંશના બી એકદમ કૂતરાના ભાવમાં ને દુક્કરના ભાવમાં બી તે કર્યું છે. એમાં શું મોટી વાત છે? કોઈક એવું પગલું ભરવાનું મન થાય કે જેમાં સર્વસંગ પરિત્યાગ તારો, જેમાં પંચ મહાવ્રત ગ્રહણ હોય કે ચોથી પ્રતિમા ગ્રહણ હોય, અને ક્રમે ક્રમે ભલે થાય, પણ એવું કોઈ એવો રંગ ચડ્યો નહીં. કેમ? દ્રષ્ટિની મલિનતા. એક દુર્ભાગી જીવ હતો એક રાજ્યમાં, અને બધા જ એના દુર્ભાગ્યની વાતો કરે. હવે જેના વિશે વાત થાય ને એને એમ જ લાગે એવરીબડી, વાય એવરીબડી ઇઝ ઇન્ટરફિયરિંગ, વાય એવરીબડી ઇઝ ગોસિપિંગ વેન યુ આર ફુલ ઓફ ગોસિપ્સ, વાય ઇઝ પીપલ ઓવર રિએક્ટિંગ, વાય ઇઝ અધર્સ ઓવર ડ્રામેટાઇઝિંગ, બીકોઝ હમણાં તું પાર્ટિસિપન્ટ છે એટલે. હવે બીજાનું હોય તો તું જ સાથે ભાગીદાર બનત. પણ વેન ઇટ ઇઝ યુ, યુ ફીલ વાય ઇઝ એવરીબડી, તમારે શું છે? મેં મારો પગ તૂટ્યો તો તમારે શું પૂછવાની જરૂર છે? મારું હમણાં ભેજું ઠેકાને ન હોય. કેમ છે બાપા પગમાં? આ તેલ ઘસજો. 11 તેલની બોટલ છે ઘરે, બધું લગાડું તો પગ જ રહેશે નહીં. 11 તેલની બોટલ છે. એક તો ઓરેન્જનું સ્ક્વીઝ કરીને કંઈક ઓરેન્જ ઓઇલ છે કંઈ પીલ, એ તો લગાડું છું, હું લગાડું છું, કારણ કે નેમીને એની સુગંધ ગમે છે એટલા માટે. અને આપણે બાજુમાં સૂતા હોય અને આખો દિવસ કાઉં કાઉં કરે. મારે બાથરૂમ બી જવાય ને, એટલે એમાં એને બિચારાને કમરનો પ્રોબ્લેમ સ્ટાર્ટ થઈ ગયો છે. એટલે છોકરાઓ હમણાં હેલ્પ કરતા હતા. હવે નહીં હોય તો આ શું, આનું નામ શું છે, બ્રહ્મભટ્ટને બોલાવી દઈશું. મને ગમે. તને મારું સાનિધ્ય ગમે કે નહીં આવ્યું ને, મને તો બહુ ગમે. હસી બી શકે, રડી બી શકે. મને જે હસી ને રડી બંને શકે એ બહુ ગમે. પ્રભુની વાત આવે તો તરત રડવું આવે, અને બાકી કોઈ બી વાત આવે તો હસી. હમણાં
પોણો કલાક એ ફિઝિયોથેરાપી કરે ને હવે મારી કાલથી સ્ટાર્ટ થાય છે. 10 દિવસ નહોતી કરવાની એટલે હવે કાલથી સ્ટાર્ટ થશે. એટલે આ જ પ્રોગ્રામ. એટલે હવે અમે એક ફેમિલી ફિઝિયોથેરાપિસ્ટ જ રાખી દીધું, કારણ કે બીજું કરી જ નથી શકતો. મમ્મી હું ને આ કરીએ એટલે એનો આખો દિવસ જ પસાર થઈ જાય. મેં દોશી જાય છે 27મી કે દોશી જાય છે હોંગકોંગ, એવું મને સમાચાર મળ્યા હતા. એટલે મેં કીધું એને ઘરે રહેજો અને ઉપર આવીને અમારી ટ્રીટમેન્ટ કરજો. મારે કહેવાનો મતલબ કે એવો દુર્ભાગ્ય કે એની બધા ગામમાં એ વાત, ચાલો આનું નસીબ જ કેવું ફૂટેલું છે. રાજાને થયું, રાજા થોડો દયાળુ, પ્રેમાળ, સેન્સિટિવ હતો. તો રાજાને થયું કે હું હોઉં તો કોઈ દુર્ભાગ્ય કેમ રહે, હું એનું દુર્ભાગ્ય દૂર કરીશ. તો એને ખબર હતી કે દરરોજ આ રસ્તે એ આવે છે, તો એમાં એક પુલ ક્રોસ કરવાનો, એક બ્રિજ. તો રાજાને મન થયું કે 1000 સોના મોર, 1000 ગોલ્ડ કોઇન્સની એક થેલી બનાવી અને એને પુલ પર એવી રીતે મૂકી કે વેન હી વિલ ક્રોસ ઓવર હી વિલ કમ અક્રોસ એ 1000 સોના મોર, અને એ જ પલે એનું દુર્ભાગ્ય ટળી જશે. સો લેટ મી ડુ દેટ. સો અમારે જે હેલ્પર છે ફ્રોમ દરભંગા, તું દરભંગા તો બોલ્યો જ નહીં, બિહાર બોલ્યો, પણ બિહાર ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ, દરભંગા ઇઝ ઇમ્પોર્ટન્ટ. વી આર હોલ્ડિંગ વન મેડિકલ કેમ્પ ઇન દરભંગા, બિકોઝ યુઝ્યુઅલી જેટલા બિહારી હેલ્પર્સ હોય ને કોઈના બી ઘરે, ઇટ્સ ફ્રોમ દેટ ડિસ્ટ્રિક્ટ. સો આઈ સેડ યુ ઓલ કમ વિથ મી. હું એવી રીતે કલકત્તાની ટ્રીપ રાખીશ, કલકત્તાથી હું બી દરભંગા આવીશ. હમણાં જ એરપોર્ટ બન્યું છે, હમણાં જ. એન્ડ મેં કીધું હું આવીશ અને તમે બધા જ કેમ્પમાં કે હમારા મિશન કા હૈ, હમારા મિશન એમ કહીને સેવા આપી. સો ફોર સમ રીઝન્સ એનું કાંઈક બિચારા, એક તો એટલા એ લોકો કરજામાં ને કરજામાં જ હોય, અહીંયા આવે તો બી કરજો જ ઉતારતા હોય. એમાં એના કાંઈક મિસ્ટેક થઈને એના કંઈક 70,000 કે કંઈક પૈસા જે માંડ એને કલેક્ટ કર્યા બધા જ ચોરાઈ ગયા. એટલો બિચારો ડિસ્ટર્બ થઈ ગયો. મેં રાહુલને આજે મેં કીધું આજે કાંઈ જો તને દાન પણ કરવું હોય તો પહેલાં આના 70,000 આપ માફ કરે આપી દે. બિચારો એટલો સ્ટ્રેસમાં ને એ કે એ દારૂની લત પર ચડી જતો. આમ મને કે હું શું કરું, પણ હું દુઃખ ભૂલું કેવી રીતે. તો હું તો ત્યારે જ બોલવાનો હતો, પણ નેમી કે ના ના તમારે બર્થડેના દિવસે બોલજો, એને કહેજો. એટલું તને પાપ લાગ્યું 4-5 દિવસ જે એ બિચારો સ્ટ્રેસમાં રહ્યો હતો, ત્યારે જ મને તો કહી દેવું. ઈ સો હેપી. એ કે હું મુક્તિનો અનુભવ. મેં કીધું હવે બહુ કંપીના બહેનો, કંપીના દારૂ, કંપીના એમ આપણે કંપીનાથી સ્ટાર્ટ કરીએ ને, સામેવાળો એમ કે નહીં પીએંગે. એવું છે. પણ આ રંગ કેટલો ટકે છે જોઈએ હવે. તો રાજા આ બેગ મૂકીને બાજુ પર જઈને નવો I'm now going to start my topic. Oh God. ચાલો તો હા, બેગ મૂકી અને આમ દૂરથી જોતા હતા. અને પેલો એકચ્યુઅલી આવતો હતો, આમ હી વોઝ કમિંગ નિયર ધ બ્રિજ. તો કે બસ થોડા ટાઈમમાં એનું ઉદય સદભાગ્ય થવાનું છે. એન્ડ સડનલી સીઝ કે પહેલાં એ આંખ બંધ કરી, આમ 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 ચાલતો આવતો હતો, અને બ્રિજ જેવો પૂરો થયો એટલે આંખ ખોલી. તો રાજા વોઝ ઓલ્સો શોક્ડ કે વોટ્સ હેપનિંગ. તો કે હું એવો દુર્ભાગી છું ને, તો મને એક નેગેટિવ થોટ આવ્યો કે વોટ ઇફ આઈ બીકમ બ્લાઇન્ડ, કેન આઈ લીવ. તો આઈ વોઝ પ્રેક્ટિસિંગ કે આંખ જાણે હું બ્લાઇન્ડ હોય. તો કે વાંધો નહીં આવ્યો, વચમાં એક ચીજ કંઈક ટકરાય, બસ એટલો જ વાંધો આવ્યો, બાકી કાંઈ નહીં. દુર્ભાગી એવા આપણે દુર્ભાગી છે કે અનંત કાળમાં સત્પુરુષનો યોગ થયો તો બી દ્રષ્ટિની મલિનતા, મિનિંગ જાનપનાનો અહંકાર, પરમ વિનયની ઓછા, સંસારની આસક્તિ અને ધ્યેયનો નિર્ણય જ નહીં, શું કરવું છે જીવનમાં એનો જ નિર્ણય. આના કારણે એ યોગ પણ અયોગ સિદ્ધ થઈ ગયું. એટલે કે છે કે સત્પુરુષ તો પારસ મની. એક શેઠ હતા અને એની
મોટી મોટી કોઠીઓ હતી, લોઢાની કોઠીઓ. તેલનો બિઝનેસ હતો, તેલ ભરે અને પછી વેચે. એટલે ઘડી ઘડી ત્યાં બાજુમાં સીડી હોય, સીડી ઉપર ચડે, તેલ કેટલું છે એમ જુએ, તેલ વેચે અને બહુ સરસ કમાણી થતી. રેગ્યુલર સત્સંગમાં આવે. દુર્ભાગ્યવશ ઉદય બદલાયો અને એને બેન્કરપ્સી ફાઇલ કરવી પડી, એવી સ્થિતિ થઈ. સત્સંગમાં આવવાના બી ઠેકાણા નહીં રહ્યા એના. પણ સંતો કરુણાવંત હતા ને, તો કે ભાઈ તું પહેલાં આવતો હતો ને, તો કે એટલો ટેન્શન છે, એટલો સ્ટ્રેસ છે, સત્સંગમાં બી આ જ વિચારો આવે છે, શું આવીને કરું? તો કે શું થયું? પછી બધું સમજાવ્યું. તો કે જો મારી પાસે પારસમણી છે, એ તું એ લોઢાની કોઠીમાં નાખી દે, બધી સોનાની થઈ જશે. સંત ઉપર એટલો બધો વિશ્વાસ કે લઈ અને ગયો ત્યાં કોઠારમાં, અને સીડી થોડી ચડી અને રહેવાયું નહીં એટલે ઉપરથી ફેંક્યું અને એ અંદર ગયું. પણ કંઈ કોઠી બોઠી સોનાની થઈ નહીં. આ બધું અતિશયોક્તિ જ્ઞાનીઓ કરતા હોય, પણ કંઈ થતું નથી. આ બધું કાંઈ સોનાનું થયું નહીં. એ સત્સંગમાં જવાનું બંધ કરી દીધું. તો સંત એકવાર એના ઘરે પધાર્યા કે આહાર માટે નથી આવ્યો, તારી પૂછપરછ માટે આવ્યો છે. તો કે મેં નાખ્યું પણ કંઈ થયું નહીં. તો કે એવું બને નહીં. સીડી પર ચડ્યા અને જોયું તો કે ઉપર આવો, અંદર જાલા જામી ગયા હતા. જાલા, કોબવેબ્સ. એટલે પેલું પારસમણી ત્યાં જ અટકી ગયું. ડિડન્ટ ઇવન ટચ. ધીસ ઇઝ એક્ઝેક્ટલી વોટ ઇઝ હેપનિંગ વિથ અસ. પારસમણી જેવો બોધ જાય છે અંદર, તો બી હૃદય સ્પર્શિત જ થતું નથી. જો યોગ્યતા હોય, યોગ્યતા સાથે જો સત્પુરુષનો સમાગમ કરે, પૂતગલની આસક્તિ છૂટતી જાય, પરમાત્માને ઝંખતો જાય. એ ઝંખના વેદનામાં બદલાય, વેદના લય બની જાય, પ્રભુ પ્રભુ લય લાગે અને એનાથી પ્રાપ્તિ થાય. પણ એટલું ધ્યાન રાખો કે માત્ર સત્પુરુષના સંગથી નહીં થાય. સત્પુરુષનો સંગ પણ એમની સાથે પ્રેમ તંતુનું જોડાણ. If you want to see this progress, and if you want to see your bhav turning into vairagya and vairagya turning into tyag or diksha or sarvasang parityag or તો પ્રેમ તંતુથી સત્પુરુષની સાથે જોડાણ હોવું જોઈએ. માત્ર સત્પુરુષની પ્રાપ્તિ આ રિઝલ્ટ નહીં લાવી શકે, પણ પ્રેમનો તંતુ થ્રેડ ઇફ ઇટ ઇઝ યસ તો થાય. તો કેવો? તો કે જે માછલી અને પાણીનો સંબંધ છે એવો શિષ્યનો ગુરુ સાથે સંબંધ હોવો. પાણી વિના ઓકે હો તમે, એવી કોઈ માછલી જોઈ છે? એવી કોઈ માછલી જોઈ કે પાણી હોય તો સારું થાત, પણ નથી તો હવે કંઈ નહીં, ચલાવી દઈશું. નહીં. એ કે જળ મારા માટે જળ નથી, જળ મારા માટે જીવન છે. એટલે આ નથી, જો સત્પુરુષનો સત્સંગ નથી, દર્શન નથી, સેવા નથી, તો આ જીવન મૂર્છાતું કર્માતું એને ભાસે. એવી જાતનો અતૂટ સંબંધ હોવો જોઈએ તો કાર્ય થાય. જો એટલું સમજી લેજો કે તીવ્ર પ્રેમ જોઈશે અને એમાંથી જગત આખું ફીક્કું ભાસવું જોઈએ. ડાયરેક્ટ તમને ફીક્કું નહીં લાગે, બધી બુદ્ધિની કલ્પના છે. બુદ્ધિનું કાર્ય છે ટુ રિપીટ વોટ સમવન હેઝ સેડ, અને યુ ગેટ અ ભ્રમ કે યુ હેવ સ્ટાર્ટેડ બિલીવિંગ ઇટ. But you are just repeating what someone can experience, someone has experienced. So buddhi can take you somewhere, of course, till the level of decision. But it cannot execute the decision. For that you need dhabaktu hriday. એટલે કે પ્રેમ. તો બીજું બધું તમે એક્ઝામ આપો અને આ આપો, એમાં તો તમે કોકની અનુભૂતિ રિપીટ કરો છો, વિચ ઇઝ ગુડ. એક કોક સત્પુરુષ જ છે, સો ઇટ ઇઝ ગુડ. તો તમે ડિસિઝન લેવલ પર જશો, આ સાચું છે ને આ ખોટું છે, પણ તો સાચું છે તો આવી જતું, પણ 7 છે ને તો 8મો. ઇફ યુ ફાઇન્ડ ઇટ સો ટ્રુ, 1 વર્ષ પછી
બિકોઝ બુદ્ધિ કાયર છે. પણ બિકોઝ ઇટ ગિવ્સ ડિસિઝન તમને કાયર નથી લાગતું, ઇન્ટેલિજન્ટ લાગે છે. પણ હકીકતમાં બુદ્ધિ કાયર છે. શૂરવીર તો હૃદય છે, અને હૃદય એટલે પ્રેમ. So very good, you have been very regular since years listening to satsangs. Very good, it gives you more and more clarity and your decisions are ekdam concrete, ekdam with clarity. But when it comes to execution, your love will be tested, not your memory. એની કોઈ એક્ઝામ છે લેતો જ નથી આ કોઠારી સ્વામી, કે હૃદયની કોઈ, આ બધી બુદ્ધિની એક્ઝામ લો છો તમે. કેટલું યાદ રહ્યું, કેટલું રિટેન થયું, કેટલું ગમ્યું એ બી નહીં, કેટલું યાદ, કોઈકને ગમ્યું વધારે હોય પણ હવે એનું જે જ્ઞાનાવરણી એનો ઉદય હોય તો રિટેન્શન ઓછું હોય. તમે રિટેન્શનથી વધારે આમાં શું ફાયદો થયો? So I don't spend any time in setting the paper, correcting the paper. Of course I see all the marks that અને સર્કલ્સ કરી કરીને મોકલું પાછું. પણ હવે સ્કૂલમાં આટલા તમે ટ્રેન્ડ હોવ ચીટિંગ કરવા માટે, ફૂલ 10-12 વર્ષ તમે ટ્રેનિંગ લીધી હોય ચીટિંગની, તો અહીંયા આજુબાજુને જોઈને 15-20 માર્ક ના મળી જાય? મળી જાય. પણ આ એક્ઝામ્સનો તમે ગર્વ તો કરતા જ નહીં 25 મળે તો બી, બિકોઝ જ્યાં સુધી તીવ્ર પ્રેમના તંતુથી સદગુરુ બંધાયા નહીં હોય, હૃદયનું કાર્ય છે. કારણ કે હૃદય સીધી છલાંગ મારશે, એને ક્રમ શું છે એ જ ખબર નથી. બુદ્ધિ કહેશે કે આમ પહેલા ટ્રેનિંગ લઈશ, પહેલા 7 દિવસમાં 6 દિવસ રાત્રિ ભોજન નહીં કરું, પછી 5 દિવસ નહીં કરું, પછી આ. અને જે પ્રેમથી જોડાયું ને, તમને નથી ગમતું ને, લો આ મૂક્યું વાત. એટલે હૃદય લાભ હાનિ, શાતા અશાતા નહીં જોઈએ. શરીર, આહાર, આરામ, આ બધા પ્રત્યે ઉદાસીન થતો જશે. મીનિંગ, નેસેસિટીઝ, કમ્ફર્ટ્સ, લક્ઝરીઝ, એવરીથિંગ. તમને શું લાગે છે, મીરા રાત રાત ભક્તિ કરતી હતી તો કેટલા એલાર્મ રાખતી હશે? તે રાખ્યો નથી, તાર બ્રિટિશ એરવેઝમાં કાલે જવાનું, 2 વાગે જવાનું છે તો એક એલાર્મ રાખ્યો નથી કે પાછું કોઈ વાર 9 વાગે રિયા સુઈ ગઈ હતી સિંગાપોર એરપોર્ટ પર, કે ક્યાં ઓકલેન્ડ એરપોર્ટ પર, ક્રાઇસ્ટચર્ચ એરપોર્ટ પર એકલી આવતી હતી. એના ગાર્ડિયન બહેન હતા ઘેલાની, and whatever the story was, so she was coming alone. I went to the airport to pick her up in Queenstown years back. અને એને ટ્રેસ કર્યા જ કરું તો આ એરપોર્ટ પરથી સિંગાપોરથી ઉપડી મેં કીધું બેટા બરાબર ચેક ઇન થઈ ગઈ? તો કે અરે બાપા એકદમ સો એક્સાઇટેડ ટુ મીટ યુ એન્ડ ઓલ. એવી રીતે ક્રાઇસ્ટચર્ચ પર 2 કલાક હતું. અને અરે પણ તું સુવાની હોય તો કોઈને તો કહી જા કે જગાડે તને. એટલું બી શું એવો ગુમાનમાં રહેવાનું કે આપણે તો પ્લેન ઉપડવાનું હશે એટલે જાગી જશું. પછી તો ખબર નહીં કેવી રીતે જાગી, અને હા મેં જગાડી કે છે એને. પછી બેઠી પ્લેનમાં ને પહોંચી તો યુ ગેટ ઇટ. મીરાએ કેટલા એલાર્મ રાખ્યા હશે, કારણ કે એ તો રાતોની રાતો સૂતી નથી, રાતોની રાતો. એકાદ ઉજાગરો હોય તો કરી લઈએ, એનો જેમ આસામને સફારીમાં ગયા હતા સદગુરુને બધા આખી રાત જાગવાનું, એકાદ તો જાગી જઈએ આપણે. હા ખબર નથી કાઝીરંગા, હા સો હોલ નાઇટ સફારી હતી, બધું ચાલે છે હમણાં ન્યૂઝમાં, વોટ એવર ઇટ ઇઝ. એકાદ રાત હોય તો આપણે જાગી જઈએ, પણ રાતો પર રાતો જાગવાનું હોય તો કેટલા એલાર્મ એને રાખ્યા હશે? ના, ખાલી વિરહ વેદના રાખી, એ જ એને જગાડતી હતી, ઓછા આરામથી ચલાવતી હતી. આહાર એને બધો જ નીરસ લાગે. આયમ્બિલ એટલે શું? તો કે સરસ આહાર નહીં ખાવો. આ કેવું આયમ્બિલ? સરસ નહીં ખાવાનું. શું કામ દુઃખી થવાનું જીવનમાં? દુઃખી કેમ થવાનું? કોઈ પણ આહાર સરસ ન ભાસે એ સાચું આયમ્બિલ. અને તમને ટેન્શન હોય અને તમે ખાવાનું ખાતા હોય, તમને એનું ટેસ્ટ બી ખબર પડે છે. એમ જેને અપાર મળી ગયા છે પણ એકત્વ પામ્યો નથી,
સમીપતા પામ્યો પણ એકત્વ પામ્યો નથી. એ તો એનો પ્રભુ પ્રેમ જ એને વિરક્તિ આપશે, અને એ જ સાચું વિરક્તિ છે. એટલે જ્યારે જ્યારે સત્યની શોધ માટે પ્રેમી ભક્ત નીકળે છે, ત્યારે એ એમ નથી કહેતો કે હું સત્યની શોધમાં નીકળ્યો છું, એ કહે છે હું પ્રીતમની શોધમાં નીકળ્યો છું. સત્ય વખતે કોઈ તાલી ના પાડ્યું, જેવું મેં પ્રીતમ કીધું તો આખું રોમેન્ટિક બની ગઈ કે નહીં એ વાત. તો કે આવું બધું તમારા શ્રીમદના પંથમાં હશે. હા બરાબર છે, આનંદગંજી અમારા તો પછી, કારણ કે આનંદગંજી કહે છે ઋષભ જિનેશ્વર પ્રીતમ મારો રે. આવો અધ્યાત્મ યોગી એમ નથી કહેતા કે ઋષભ જિનેશ્વર એ જ એક સત્ય છે, અને એ કે પ્રીતમ મારો ને ઋષભનો સંબંધ પ્રીતમનો હતો, હું પ્રેમી એ પ્રીતમ મારો. આખી વાત ફરી જાય છે પ્રાપ્તિનો. એક યુ લોસ્ટ અ રિંગ, વીટી, યુ લોસ્ટ અ રિંગ એન્ડ યુ લોસ્ટ યોર ડોટર. બંને લોસ્ટ જ છે, સેમ છે, બરાબર? બેની વેદનામાં ફરક છે. તો કે દુઃખ થશે, શોધશો બી વીટી, પણ નહીં મળી તો બીજી કરાવી દેશું, આ તો વીટી વિના ચલાવશો. પણ દીકરી ખોવાઈ ગઈ છે એમાં વેદનાની લેવલ જ અલગ હોય, અને વીટી મળે ને પ્રાપ્તિમાં જેટલો આનંદ થાય અને દીકરી મળે ને પ્રાપ્તિનો આનંદ સેમ. આ આખી યાત્રાને વાય નોટ મેક ઇટ લિટલ મોર રોમેન્ટિક? આનંદગંજી પરમિશન આપે છે. ઈ સ્ટેટ વીરજીને ચરણે લાગુ લાસ્ટ. પેલા ઋષભ જિનેશ્વર પ્રીતમમાં મારો રે ઓર અન ચાહુ રે કંત. ઓર એટલે સર્વ પર. ઋષભ જિનેશ્વર સિવાય બીજું બધું જ મને વ્યર્થ, તુચ્છ, અસાર, માણવા યોગ્ય પણ નહીં, નિંદવા યોગ્ય પણ મને નથી લાગતું. આ તો કંઈક જુદી જ લેવલની વાત છે. આપણે સંસારની નિંદા કરી કરીને શું છે, પૈસો શું છે નેમી, દિવસમાં 2 કે 3 વાર તો સાંભળું છું હું કે પૈસા તો હાથનો મેલ છે. એને એક જ ઈચ્છા છે, એક પુરાણ પુરુષની પ્રેમ સંપત્તિ વિના મને કાંઈ સૂંઘવું ગમતું નથી, કાંઈ સાંભળવું ગમતું નથી, કાંઈ જોવું નથી ગમતું, કાંઈ ચાખવું નથી ગમતું, કાંઈ સ્પર્શવું ગમતું નથી. એક પુરાણ પુરુષનો પ્રેમ છે. તો આટલું જ કર, પેલું આવશે, વિરક્તિ આવશે, અને એ હૃદયની વિરક્તિ બહુ ઊંડી હશે. હૃદય ભાવનું કેન્દ્ર છે. વૈરાગ્ય એક ભાવ છે, વૈરાગ્ય કોઈ વિચારનું નામ નથી, અને વિચાર કરતા ભાવનું ઊંડાણ વધારે છે. ઇટ ઇઝ મોર નિયર ટુ યોર અસ્તિત્વ. વિચાર ઇઝ વેરી મચ ઓન ધ સરફેસ. વૈરાગ્યના વિચારો પર અટકી નહીં રહેતા, કાયર ભાવના લેવલ પર જાય, એ વૈરાગ્યની અનુભૂતિ જ એકદમ ઊંડી બની જાય. સો હૃદય ભાવનું સ્થાન છે. પ્રેમ હૃદય સાથે કનેક્ટેડ છે, અને જો પ્રેમમાંથી વિરક્તિ આવે, એ વિરક્તિ એકદમ ઠોસ છે. નિયમોનું મોહતાજ નથી. નિયમો લઈને ટકવાનું એમાં રહેતું નથી, એને ગમતું જ નથી. કહે મીરાને પૂછ્યું હશે કે આજે તો લાખનસી બનાવ્યો હતો અને આજે તો ઘેવર, ચાલો રાજસ્થાન લઈએ તો ઘેવર. તો કે પરમાત્મા સિવાય મને બીજું કાંઈ નહીં જોઈએ. હવે ઘેવર હોય કે કેર હોય, એક સમજવું અને એક લાગવું બે અલગ ચીજ છે. તમને બરાબર સમજ પડે છે કે આ કેર છે અને આ ઘેવર છે, પણ મારે તો એક માનવાનું છે. સર્વે માન્યા એ પૂતગલ એક સ્વભાવ. જો પેલો ભક્ત કહે છે કે પરમાત્મા સિવાય મને બધું વ્યર્થ ભાષે છે, તો આ કેર બી લઈ જાઓ ને આ ઘેવર બી લઈ જાઓ. એને લાગે છે, પેલો સમજે છે. આટલો ફેર છે. પ્રેમી ભક્તને લાગે છે, પેલાને સમજવું જોઈએ, બધું તૃણવત ભાસવું જોઈએ એમ માને છે. ઇઝ જસ્ટ મમ્બલિંગ, જસ્ટ રિપીટિંગ
કે આવું લાગવું જોઈએ, બંને પૂતગલ છે. પેલા કે પૂતગલ હોય કે ચેતન હોય કે ચેતન ઈશ્વર હોય, મારા કૃષ્ણ વિના મને કાંઈ જોઈતું નથી. મેરે તો ગિરધર ગોપાલ, દૂસરાના કોઈમાં તમારા મહાવીરથી લઈને તુચ્છ પૂતગલ બધું જ આવી જાય. મેરે તો ગિરધર ગોપાલ. હા, તમારા મહાવીર કહું, મહાવીર નથી કહેતો હું, તમારું સાંપ્રદાયિક લેબલની વાત કરું છું. કે મને તો જે આ સ્વરૂપમાં મેં મારા ભગવાન ભજ્યા, એના સિવાય મને કોઈ રૂપ નહીં, કોઈ સ્વરૂપ નહીં. કારણ કે પ્રેમી ભક્તને ભગવાન સિવાય બધું જ એકરૂપ લાગે છે, વ્યર્થ. અને માણવા જેવું નહીં એમ નહીં, નિંદવા જેવું નથી લાગતું. એટલે વિચાર કર, કડવો સંસાર છે ને ઝેરી સંસાર છે, એ પણ જ્ઞાનીનું અંતઃકરણ નથી. કોઈ જ્ઞાનીને બોલવું પડે, કારણ કે એ જ ભાષા શ્રોતા સમજી શકે છે, પણ જ્ઞાનીનું અંતઃકરણ નથી. જ્ઞાની કે આઈ વોન્ટ ટુ લુક ધેર. સો ધેર ઇઝ નથિંગ લાઈક આમ જોવાનું નથી, મને આ જ જોવું છે, મને આ જ ગમે. એવા પ્રભુ ભક્તિના ઝરણાઓ ફૂટે, જાણે આમ અંધકારમાં પ્રકાશ થયો હોય, જાણે પગમાં નૃત્ય આવ્યું હોય. આમ ઉત્સવ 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 રૂપ દરેક દિવસ, દરેક કલાક, દરેક મિનિટ, દરેક ઘટના ઉત્સવપૂર્ણ લાગે. દરેક ઉદય એના માટે ઉત્સવ બની જાય, દરેક ઉદય. તો બિરબલની લીટી જેવું કે જેવી મોટી લીટી દોરો એટલે પેલી શું બની જાય? ના નહીં, તું મોટી લીટી દોર. જ્ઞાની કે છે આ કામ નથી કરતું, નિયંત્રણોનો એટલો ટેન્શન રાખે કે હવે હું આમ રાખીશ ને આમ કરીશ ને તેમ કરીશ. કોઈને ડાયટિંગ કરાવવું હોય ને એને બહુ નિયમો આપવા કરતા એને બિઝી કરી નાખો. એ લંચ જ સ્કીપ કરી દેશે, છોડો ને, આ ખાવાનું તે નહીં ખાવાનું. એમ એને તારા મનને પ્રભુમાં લીન કર. તું નિયંત્રણ ઉપર જોડ આપે છે. સંન્યાસ ઇઝ ઓલ અબાઉટ નિમંત્રણ. પ્રભુનું નિમંત્રણ આવી. ગોપીઓએ કે ટાઈમ ફિક્સ નતો કર્યો, મુરલી વાગી એટલે બધું છોડીને ભાગી. આ એક આખી આંતરિક જગતની વાત છે કે ચૈતન્યનો પોકાર થયો એટલે બધી ચિત્તવૃત્તિઓ દોડતી જાય એના તરફ. એ મુરલીને ફોલો કરે, એ ઉદયને ફોલો નહીં કરે. ઉદય રહેશે પણ ચિત્તવૃત્તિ ઉદયને છોડીને કૃષ્ણ પાસે જશે, આત્મા તરફ જશે. તો વિરાટનું અવતરણ એ સંન્યાસ છે. પરમની શોધ કર, સંસારને છોડવાનું આટલું ટેન્શન નહીં કર. સંસાર તો છૂટી જશે, એને છોડવો નહીં પડે. પણ એ પરમનું અવતરણ તારા હૃદયમાં થાય એનો પ્રયત્ન, સમથિંગ વેરી પોઝિટિવ, the lower will go. And it will go in the sense it will never come back. Because you are getting happiness from somewhere and this is going. So, સંન્યાસ એ કઈ સંસાર છોડવાનું કે સંસારથી ભાગવાનું કે સંસારને ત્યાગવાનું નામ નથી, પ્રભુને નિમંત્રણ આપવાનું. પછી સૂકા પાંદડાની જેમ બધું ખરી જશે. બધી વૃત્તિઓ, બધી પ્રવૃત્તિઓ સૂકા પાંદડાની જેમ અવાજ બી નહીં કરે. પાંદડું પાક્કું થાય ને એટલે આમનું આમ ખરી જાય, અવાજ બી ન કરે. બહુ અવાજ થતો તો લલ્લુજી મુનિ, મેં આમ છોડ્યું ને આ છોડ્યું ને આ છોડ્યું, મેં 2 પત્ની છોડી ને કેટલી 4 માતા ને કે 2 પત્ની ને 1 પુત્ર છોડ્યો ને આટલું ઘર છોડ્યું. અને પ્રભુએ એવું કંઈક સંભળાયું તો કાન પકડીને કીધું કે મેં કાંઈ છોડ્યું નથી. તો કે મુનિ હવે તમે ત્યાગી. ચેષ્ટામાંથી નીકળશે ને તો અહંકારને સ્થાન આપશો તમે. મેં કર્યું. ફળ રૂપે જ જયારે વિરક્તિ આવતી હોય ને તો કે મેં તો કંઈ કર્યું જ નથી આ વિરક્તિ માટે. આઈ એમ જસ્ટ નોટ એન્જોઈંગ ઓલ ધીસ નાઉ. આઈ એમ નોટ લાઇકિંગ ધીસ. સો ઓબ્વિયસલી આઈ એમ નોટ ગોઈંગ ટુ પ્લાન because I don't enjoy it. And when it comes as performing a role, I am ready. Because when you don't enjoy, you stay detached. તમિલમાં મૂવી જોતા હો તો તમને કેવું લાગે સબટાઇટલ્સ વિના? ખાલી આમથી આમ જાય છે એ જોવાનું, બાકી કઈ સમજ પડે નહીં આપણે, એક શબ્દ સમજાય નહીં. એવી રીતે કે હવે જે બી થતું હોય મને એમાં
મને આમાં રસ, તને શેમાં રસ છે એ બોલ, શેમાંથી રસ કાઢવાનું છે એ નહીં બોલ. આમાં તણાવ છે, આમાં નિજાનંદ છે. નિયમોમાં તો તણાવ છે નિયમોથી જીવનમાં, કારણ કે તું જોશે નિયમ જ એ છે, પણ નિયમમાં મેં કોઈ એફર્ટ નથી મૂકી. મેં એફર્ટ મૂકી છે પરમાત્માને નિમંત્રણ આપવા. નિમંત્રણ, પ્રેમી ભક્તની સાધના એટલે પોકાર કરો, પ્રતીક્ષા કરો, બસ આટલું. હે પરમ કૃપાળુ દેવ, આટલી પોકાર કર અને હવે પ્રતીક્ષા કર. રિક્વેસ્ટ નથી બોલ્યો હું, રિક્વેસ્ટ નથી બોલ્યો, પ્રતીક્ષા. અને તણાવ કેવી રીતે હોય? ડિસિઝન્સ તારે લેવાના હોય તો ટેન્શન હોય. આજ્ઞામાં રહેવાને ટેન્શન હોય કે રિલેક્સેશન? ચાલો સાહેબ તમે કહો કાલે મારે શું કરવાનું? તો કે કાલે તારે 2 વાગ્યાની ફ્લાઇટમાં અમેરિકા જવાનું. ઓકે, તો ઓલી વખતે ટેન્શન શું કર્યું? ટેન્શન તો મેં કર્યું, પ્લાનિંગ તો મેં કર્યું. તે જે હું તારી રજામાં રાજી, એક ચીજ નક્કી કરી છે કે તારી આજ્ઞામાં મારું કલ્યાણ છે, એટલે હવે તું આજ્ઞા ફરમાતો જા અને આ ઇન્સ્ટ્રુમેન્ટ ચાલશે. તો આ જીવન તો એવું જીવન છે, સંન્યાસ કહો કે સર્વસંગ પરિત્યાગ કહો, કે જેમાં રિલેક્સેશન જ રિલેક્સેશન છે. તમે લગો હાર્ડશીપ જ હાર્ડશીપ છે. પેલો કે પણ એ હાર્ડશીપ બી એ મોકલશે અને કમ્ફર્ટ બી એ મોકલશે, એટલે અમારે તો કોઈ રિક્વેસ્ટ નથી, કોઈ ટેન્શન નથી. હા, સો સરકતો જાય, સરકતો જાય, સત્સંગ કરતો જાય. સત્સંગ એટલે ઘણા ફૂલો વચ્ચે રહેવું. અને જયારે ઘણા બધા ફૂલો વચ્ચે તમે રહેતા હો ને, તમે ખુદ સુગંધથી ભરાઈ જાઓ, અને પછી તમને તમારી સુગંધ જોઈએ, કંપનીની સુગંધ નથી જોઈતી. સંગત નહીં રહે, અસંગત તરફ જાઓ કે હવે કંપનીમાંથી મને સુગંધ નહીં જોઈએ, મારે જ એ બને. સરકતો જાય, સરકતો સરકતો જાય. ગાડી બી સરકે છે, મૂકું છું તો સરકતો જાય. અને સરકતો સરકતા ક્યાં એનું દીપક પ્રજ્વલિત થઈ જાય, એના ડિસિઝન્સ ક્યારે એક્ઝિક્યુશનના લેવલ પર આવી ગયો એને સ્વયં ખબર પડે ને. એ ખાલી સ્ટેઝ ઇન ધ કંપની, સરકતા સરકતા થઈ જાય બસ. સો આમ તો સંન્યાસ શું છે, દીક્ષા શું છે, વ્રત ગ્રહણ શું છે, પ્રતિમા ગ્રહણ શું છે, અંતરના ભાવની અભિવ્યક્તિ છે. બીજું કઈ બહુ મોટી ચીજમાં જાણે હવે કેજમાં પુરાય છે એમ નથી, એમ નથી. અત્યારે મારા અંતરમાં શું છે, તમને મારા માટે પ્રેમ હોય તો તમે કાં તો માને ભેટો, તો ભેટવામાં બોલી શું સુખ છે? 2 ચામડી ભેગી થાય, 2 હાડકા ભેગા થાય, વાગે એકચ્યુઅલી તો. પણ એમ નથી થતું, એનાથી પ્રેમ પોષાય છે, પ્રેમ પ્રગટ થાય છે. ધીસ ઇઝ ધ વે યુ એક્સપ્રેસ યોર ઇનર ફિલિંગ. સે હેન્ડશેક કરો તમે કે ભેટો, તો એ દ્વારા, એક બાહ્ય ક્રિયા દ્વારા યુ આર જસ્ટ ટ્રાઇંગ ટુ એક્સપ્રેસ યોર ફિલિંગ્સ, એન્ડ નોટ ઓનલી એક્સપ્રેસ, પોષાય બી, એટલે પ્રગટ બી થાય ને વર્ધમાન બી થાય. તમે ગુસ્સો આવે તો તમે હેન્ડશેક નહીં કરો, તમે લાત મારશો, તમે નીચેના અંગોનો વધારે ઉપયોગ કરશો કે મોટર ઓર્ગન્સનો વધારે એ કરશો. પણ તમારે મૈત્રી બતાવવી હોય કે લવ બતાવવો હોય તો યુ મે હગ ઓર યુ મે કિસ ઓર યુ મે હેન્ડશેક કરો. અંતરના ભાવની અભિવ્યક્તિ છે. અને જે આ માર્ગે આગળ વધે છે માત્ર અંતરના ભાવનું એલાન કરે છે કે મારી શ્રદ્ધા હવે 100% પર પહોંચી ગઈ છે, કે એમની સાથે હું ચાલવા તૈયાર છું. જ્ઞાની પુરુષ છે, મારા કલ્યાણ અવશ્ય એમના જ્ઞાનમાં છે, એમની આજ્ઞાઓ દ્વારા પ્રગટ થશે, એમના જ બળથી હું એ માર્ગે આગળ જવા તૈયાર છું. એ સમર્પણનું એલાન છે, શ્રદ્ધા અને સમર્પણનું એલાન છે. તમે એને ત્યાગની ઘટના માનો જ નહીં દીક્ષાને, તમે એને પરમ પ્રેમની ઘટના માનો કે his love has increased so much, his her Shraddha has increased so much that it is ready. What you think as insecurity is felt like security
for that person. So let's make it a romantic affair. મને કોઈ આંસુ બાસુ નહીં જોઈએ આજે કાં તો તમે ચડી જાઓ સ્ટેજ પર અને કાં તો એના પ્રેમની અનુમોદના કરો, સેલિબ્રેટ ઇટ. નો ટીયર્સ. તો આ ત્યાગને જ્ઞાન સાથે કોઈ કારણ કાર્ય સંબંધ નથી. જે ત્યાગ કરશે એને જ્ઞાન થશે જ એવું નિયમ નથી. જે ત્યાગ નહીં કરે એને જ્ઞાન નહીં થાય એવો બી નિયમ નથી. કોઈ ગૃહસ્થ અવસ્થામાં પણ જ્ઞાન પ્રાપ્તિ કરીશ. કોઈ પણ એમ કે અમને કોઈ વૈજ્ઞાનિક કોઝ ઇફેક્ટ રિલેશનમાં જવું જ નથી. અમે તો ભગવાનના રિલેશનમાં ઉતરીએ છીએ. અમે કોઈ સાયન્ટિફિક કોઝ ઇફેક્ટમાં જતા જ નથી કે વી આર ગોઈંગ ટુ ચેક આત્મજ્ઞાન થયું કે નહીં, આત્મજ્ઞાન થયું કે નહીં. અમે તો અભેદતાનું આ આમંત્રણ સ્વીકારીને હવે સમીપતાને અભેદતામાં બનાવવા માટેનું આ પહેલું પગલું ભરીએ છીએ. બસ બીજું કાંઈ નથી. સો વેન કોઈ હોસ્પિટલમાં જાય સર્જરી માટે, હોસ્પિટલમાં ઈચ્છાથી જાય, ઓપરેશન ટેબલ પર ઈચ્છાથી, પછી એમાં બી કંઈક પર્ટિક્યુલર ડ્રેસ હોય. ક્યાં ગયા પહેલાં ડૉક્ટર ક્યાં ગયા, કેવું ડ્રેસ પહેરાવો, એકદમ સ્કર્ટ જેવું ડ્રેસ કાંઈ પહેરાવો, બટન સુદ્ધા નથી તમારી પાસે. મને તો બધી હોસ્પિટલમાં બટનો હું ડોનેટ કરું. તો કે ના, સર્જરી માટે આમ જ જોઈએ એવું કાંઈક હોય છે, બરાબર. તો એ બી સ્વેચ્છાએ પહેરી, ટેબલ પર બી સ્વેચ્છાએ. પેલો કે હવે હું તને બેભાન કરું છું. તો કે યસ, એ કેટલો વિશ્વાસ છે નહીં પેલા સર્જન પર. ખરાબ બધું કાઢી નાખશે, સારું બધું રહેવા દે. તો કોઈ જયારે દીક્ષા લે છે તો એ એલાન કરે છે કે સદગુરુ વૈદ્ય સુજાન તો હતા પણ સમર્પિત પેશન્ટ નહોતો. આજે આ સમર્પિત પેશન્ટ થઈ જાય છે. તારી રજામાં રાજી, તારી આજ્ઞામાં મારું કલ્યાણ. તોડી નાખ, તોડવું પડે ને કાપવું પડે. અહંકાર, આસક્તિ, આગ્રહ જવાનો. મારું અસ્તિત્વ દીપી ઉઠવાનું છે સુખ શાંતિથી. ઉઠી રહ્યું છે, શું ઉઠવાનું છે? તો કાંઈ બી વ્રત ગ્રહણ ને પ્રતિમા ગ્રહણ ને તમે એક પ્રેમની ઘટના જેવા એકચ્યુઅલી વાઇટમાં કેમ બધા આવ્યા છો સમજાય. તમે મોટા રિસેપ્શનમાં મેરેજમાં જઈ રહ્યા છો. મે બી ધીસ ઇઝ ધ ડ્રેસ કોડ, યુ નો, રાઇટ, ધ ડ્રેસ કોડ ઓલ્સો. તો આ ડ્રેસ કોડમાં આવ્યા પણ તમને ખુશી તો એવું થયું કે એક પરમ પ્રેમનું આમંત્રણ લઈને અભેદ થવા માટે નીકળે છે. અને એનું પગલું છે સમીપતા. કે બે એલાન કરે છે, બે એલાન, બસ બે એલાન કરીને મૂકું છું. બે એલાન કરે છે આજે એ ભવ્ય જીવો. બે એલાન કરે છે. એક તો પોતાના દોષોને એલાન કરે છે. ઇઝરાયલમાં હું જ હતો અને when we did the 14 stations of Christ, તો એમાં જે થર્ડ લાસ્ટ સ્ટેશન પર જ્યારે સૂલી પર ચડાવે છે ઈસુને, તો એમાં ત્યાં બધા ક્રોસ મૂક્યા હોય ને તમારે જાતે તમારા ખભા ઉપર ક્રોસ લઈને જવાનો. સો આઈ વોકડ વિથ ધ ક્રોસ વિથ ધેટ ફિલિંગ કે હું જ્યારે મારા ગુરુ ઉપર જાઉં તો ક્રોસ પણ હું લઈ આવું છું કે ચડાવ મને સૂલી પર. બહુ અહંકાર પડ્યો છે, બહુ આસક્તિ પડ્યો. જાતે તું એલાન કરે છે ક્રુસિફાઈ મી. તો એક તો દોષોને એલાન કરે છે કે નાઉ યોર ડેઝ આર નંબર્ડ. Because I had a great guru in life, but the great bhakta, that lover was not there. So nothing could happen. Sadguru Vaidya Sujan the, लेकिन समर्पित शिष्य नहीं था. दर वक्त टेबल पर जाए પછી ભાગી જતો હતો. ઓટી પર જાય, ઓપરેશન ટેબલ પર જાય ભાગી જતો. આજે આવ્યો છું, સર્જરી કર અને મને દોષ રહિત કર. એક એલાન. બીજું એલાન સંસારને કરે છે કે હવે મેં પ્રભુનું આમંત્રણ સ્વીકાર્યું છે અને હવે હું અભેદતાની તૈયારી કરી રહ્યો છું. કોઈ મારી પાસે હવે કોઈ પણ પ્રકારની અપેક્ષા રાખતા નહીં. કોઈ બી જાતની પ્રેમ, લગાવ, અટેચમેન્ટ, અપેક્ષા કશી રાખતા નહીં. કારણ કે મેં પ્રતિબંધ વિનાનું જીવન સ્વીકાર્યું છે. ઇફ આજકાલની નવી છોકરીઓ વોન્ટ ટુ ગેટ મેરિડ બટ ડોન્ટ વોન્ટ રિસ્પોન્સિબિલિટી, દે આર જસ્ટ પીસ ઓફ રબિશ. Because with this relation you are going into pratibandh.
where everything you need to see. You have to have that brains. Otherwise, get married at 50 if you don't have that maturity. Every vyavahar has to be very, very clear, because you just don't have to take, you have to give more than you take. But some say કે આ બધા પ્રતિબંધોમાં જઈને જીવન, સમય, શક્તિ, બુદ્ધિ, વૃત્તિ, વીર્ય નષ્ટ કરવાનું છે. અમને પ્રતિબંધ વિનાનું જોઈએ છે. અમારા પ્રેમને કોઈ અડચણ ના આવે. તો સંસારને એલાન કરે છે કે હવે કોઈ અપેક્ષા રાખતા નહીં અમારી પાસે. એક બાજુ દોષોને એલાન કરે છે કે હું જ ક્રોસ લઈને આવું છું, એટલે હવે તારે ચડવાનું જ છે ઉપર, હું તારી ખભે સૂલી લઈને આવું છું. અને બીજી બાજુ સંસારને કહે છે નો એક્સપેક્ટેશન ફ્રોમ મી, આઈ એમ લીવિંગ ઓલ ધીસ અટેચમેન્ટ્સ એન્ડ ઓલ. અને પ્રભુને તો જેમ મારી આજે બર્થડે છે તો કોઈ મને બુકે આપે, કોઈ મને લાઈફ લોંગ કમિટમેન્ટ આપે, કોઈ મને પ્રોમિસ આપે, કોઈ મને એના પ્રેમની પ્રૂફ આપે, અને કોઈ બુકેથી પતાવે. આખું ઘર બુકેથી ભરેલું છે. ના પાડી છે તો બી આપે છે. બધું એક કવર આપી દો ને તો હું આ દરબંગામાં આપી દઉં. પણ હવે જેની જેવી ભાવના, બુકે 7 જીવો મને કંઈક સુંદર ભેટ આપે છે. મોહનિદ્રામાં સૂતો રહ્યો, દુઃખનો મને કોઈ બોધ નહીં. સ્વપ્ન જોવાની સુવિધા રહી, જાગવાનું વીર્ય પ્રગટ્યું નહીં. મહાહેતમય ગુરુ માત મળ્યા, પ્રીતમ મારા ગુરુ રાજ મળ્યા. પારસ મણિ સમસ્પર્શ દઈ, સુતિ ચેતના જાગૃત કરી. મહાયાત્રા ને કાજે તૈયાર કરો છો આપ, અપરિચિત કિનારા માટે ઉત્સાહિત કરો છો આ. પાપા પગલી હું માંડું, ઝાલીને તારો હાથ, પ્રેમની મૂડી મેં આખી રાખી છે તારે કા. મિત્રો, કેવો અદ્ભુત સત્સંગ! આપણા સદા સુખદાયક સાહેબજી આપણને સત્સંગમાં કેવું પ્રતિપલ સુખ આપે છે, કેવા સુગંધી બનાવી દે છે. આપણે તો મોહ નિદ્રામાં સૂતા છીએ અને તેમાં ફાયદા લાગે છે. શ્રી સદગુરુદેવે સિંહ ગર્જના કરી આપણને ઢંઢોળ્યા. ઉત્તિષ્ઠ જાગ્રત પાપ પ્રાપ્ય વરાન નિબોધત. પરંતુ જાગૃત થવા માટે માત્ર જગાડનારનો યોગ નહીં, તેમના માટે પ્રેમ તંતુ જોઈશે. તે તીવ્ર પ્રીતિમાં એવા સુખ અને સુરક્ષા લાગે કે સંસારના ભૌતિક પદાર્થો ફિક્કા લાગે, પાંદડાની જેમ ખરી પડે. પછી સદગુરુના પ્રેમનું માત્ર શબ્દોથી ગાન ન થાય, એ પ્રીતમ માટે સર્વ પર છોડવાનું એલાન થાય, દોષોને એલાન થાય અને સંસારને એલાન થાય. પ્રતિબંધ વિનાનું જીવન એ છે સંન્યાસ. માત્ર સદગુરુના ચરણે પડવાની હોશ ન જાગે, સદગુરુ સાથે ચાલવાની તૈયારી જાગે. એક પુરાણ પુરુષ અને તેમની પ્રેમ સંપત્તિ માટે પોતાના સમગ્ર જીવનનું કમિટમેન્ટ આપવું, એ છે સંન્યાસ, એ છે આત્માર્પિત દીક્ષા. આત્માર્પિત દીક્ષા એટલે આજીવન બ્રહ્મચર્ય વ્રત ગ્રહણ કરી શ્રી ગુરુ આજ્ઞા અનુસાર સાધના અને સેવામાં પોતાનું સમગ્ર જીવન ગાળી તેને સાર્થક કરવું. અત્યારે પૂજ્ય ગુરુદેવશ્રીના સમર્થ ચરણમાં 104 આત્માર્પિતો સંયમ માર્ગે પ્રગતિ કરી રહ્યા છે. અને આજે આપણા માટે ખૂબ ગૌરવની વાત છે કે આજે એક સાથે 7 યુવાન પ્રેમીઓ આત્માર્પિત દીક્ષા અંગીકાર કરવાના છે. અને તે સાથે આત્માર્પિતોની સંખ્યા 111 પર પહોંચી જાય છે. અને મિત્રો, એક ખાસ વાત એ છે કે આ 7માંથી 5 જીવનાર્પિત છે. અને આજે સૌ પ્રથમવાર
યુવા અર્પિત ગ્રુપમાંથી 2 શૂરવીરો આત્માર્પિત દીક્ષા ગ્રહણ કરી રહ્યા છે. પૂજ્ય ગુરુદેવ શ્રી આજના યુથ માટે જે પ્રેમ પરિશ્રમ લે છે તેનું ડાયરેક્ટ રિઝલ્ટ આપણે જોઈ શકીએ છીએ. વડીલો હજી નિવૃત્તિ લેવા માટે આનાકાની કરતા હોય ત્યાં આ યુવા ભક્તો એક ઝાટકે પોતાનું જીવન સદગુરુ ચરણે અર્પણ કરી દે છે. તો ચાલો આજના આ સાથ સંયમ માર્ગે છલાંગ મારી રહેલા સાહસિક આત્માર્પિત દીક્ષાર્થીઓને હૈયાના હેતથી વધાવીએ. પ્રથમ છે જેનું સાનિધ્ય સ્વયં સાહેબજીને ગમે છે, જે હસી પણ શકે છે અને પ્રભુ પ્રેમમાં રડી પણ શકે છે, જેણે બેચલર ઇન મેનેજમેન્ટ સ્ટડીઝ કર્યું છે અને વૃત્તિઓને મેનેજ કરી સાહેબજીનો રાજીપો રળવા ઈચ્છે છે. આશ્રમની રિપેર્સ અને મેન્ટેનન્સ ટીમ તથા ઓડિયો વિડિયો ડિપાર્ટમેન્ટમાં હોશથી અને જોશથી સેવા આપે છે. પોતાના જીવનને જે પરબ્રહ્મ સ્વરૂપ સદગુરુના ચરણે અભિષેક રૂપ બનાવવા ઈચ્છે છે તે જીવન અર્પિત બ્રહ્મ ભટ્ટ અભિષેક પ્રભુ. કમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું છે, જેને ફર્ધર સ્ટડીઝ માટે યુએસએ જઈને સિલિકોન વેલીમાં સેટલ થવું હતું, પણ જીવનમાં હાયર પર્પઝ આવતા જે સદગુરુના શરણમાં સેટલ થવા ઈચ્છે છે. મિશનની આઈટી ટીમમાં સેવા આપી જે પોતાનું કનેક્શન સ્ટ્રોંગ કરી રહી છે, જેના જીવનમાં સદગુરુ કૃપાની એવી હેલી વરસી છે કે તે સંયમ માર્ગે આગે કૂચ કરી રહી છે, તે જીવન અર્પિત શાહ હેલી પ્રભુ. જેની યાત્રા સમર્પિત શિબિરથી શરૂ થઈ, જેને કંપની સેક્રેટરી અને LLB કર્યું છે, જે નિષ્ઠાપૂર્વક આશ્રમ ફેસિલિટીઝ ટીમમાં સેવા આપી રહી છે, જે પોતાના સદગુરુ દેવનો અંશ બની તેમનામાં સમાઈ જવા ઈચ્છે છે, તે જીવન અર્પિત પારેખ દેવાંશી પ્રભુ. તંત્રમ ન ચ સ્તોત્ર મંત્રમ ન જાનામિ પૂજામ ન ચ જે ઓરિજિનલી ફ્રોમ રાજકોટ છે, જેને બેચલર ઇન ફાઇનાન્શિયલ માર્કેટ કર્યું છે, સાહેબજી ફૂટબોલ ક્લબનો માર્કી પ્લેયર અને જે સ્પોર્ટ્સમાં કરિયર બનાવવા ઈચ્છતો હતો, પણ હવે સાહેબજીની આજ્ઞાનું પાલન એ જ એનો ગોલ છે. જે આશ્રમની સિક્યોરિટી અને લોજિસ્ટિક્સ ટીમમાં સેવા આપે છે, જે હવે માત્ર એક આત્માર્થનું કામ કરવા ઈચ્છે છે, તે જીવનાર્પિત કામદાર નીરવ પ્રભુ. ન જાનામિ પુણ્યમ ન જાનામિ તીર્થમ ન જાનામિ મુક્તિમ લયમ વા કદાચિત ન જેનું એડ્યુકેશનલ ક્વોલિફિકેશન LLB અને કંપની સેક્રેટરી છે, જે મિશનની ઓડિયો વિડિયો ટીમમાં સેવા આપે છે, જે દેવાંશીની જેમ સાહેબજીના પ્રિય ઘાટકો પરથી આવે છે, જે પોતાની મનરૂપી લગામ સદગુરુદેવના હાથમાં તત્પર છે, તે જીવનાર્પિત પારેખ મનાલી પ્રભુ. જેનું એડ્યુકેશનલ ક્વોલિફિકેશન બેચલર ઓફ માસ મીડિયા છે, જે ઝુમ્બા ટ્રેનર છે ને હવે સદગુરુના સૂર અનુસાર પોતાનું જીવન ઢાળવા ઈચ્છે છે. આશ્રમ મેન્ટેનન્સ ટીમમાં જે સેવા આપે છે, આજના 2 યુવાર્પિત દીક્ષાર્થીઓમાંથી આવી રહી છે. દુનિયા તરફની દિશાઓનો ત્યાગ કરી જેને સદગુરુ તરફની દિશા પસંદ કરી છે, તે યુવાર્પિત શાહ દિશા પ્રભુ. જેને બેચલર ઓફ માસ મીડિયા ઇન એડવર્ટાઇઝિંગ અને સર્ટિફિકેશન માસ્ટર્સ ઇન ડિજિટલ માર્કેટિંગ કર્યું છે, જેને ઓડિયો વિડિયો ટીમમાં સત્સંગ એડિટિંગની સેવા કરતા સદગુરુના વચનોને જ પોતાનું લક્ષ્ય બનાવ્યું. સદગુરુના શરણમાં જે જીવમાંથી શિવ બનવાની યાત્રા પર નીકળી છે, તે યુવાર્પિત
શાહ શિવાની પ્રભુ. ન જાનામિ ચાન્યં સદાહં શરણ્યે ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. હવે આ સાતે આત્માર્પિત દીક્ષાર્થીઓના માતા પિતાને સ્ટેજ પર આમંત્રિત કરું છું. પૂજ્ય ગુરુદેવશ્રીની આજ્ઞાથી તમને વિનંતી કરું છું કે તમારું સંતાન આત્માર્પિત દીક્ષા અંગીકાર કરે તે માટે પરમ કૃપાળુ દેવની અને શ્રી સંઘની સાક્ષીએ સહર્ષ સંમતિ આપશો. પૂજ્ય ગુરુદેવની આજ્ઞાથી અભિષેક આજે આત્માર્પિત દીક્ષા ગ્રહણ કરી એના આત્માનું કલ્યાણ અર્થે આગળ વધી રહ્યો છે. એના માટે મારી સહ ઉલ્લાસથી સંમતિ છે. અમે અમારી પુત્રી હેલીને ત્યાગના માર્ગે આગળ વધવા સંમતિ દર્શાવીએ છીએ અને હૃદયથી આશીર્વાદ આપીએ છીએ. પૂજ્ય ગુરુદેવ, આત્માને કલ્યાણ માર્ગ રૂપે અને આત્માર્પિત દીક્ષા ગ્રહણ કરવા મારી સુપુત્રી દેવાંશીને હું પરમિશન આપું છું. ભાઈ નીરવ આત્માર્પિત દીક્ષા ગ્રહણ કરી મોક્ષ માર્ગમાં પ્રગતિ કરે અને પોતાનું કલ્યાણ કરે એ માટે અમે સંમતિ આપીએ છીએ અને સાથે આશીર્વાદ પણ આપીએ. બેન મનાલી પોતાના આત્માનું કલ્યાણ સાથે એવી ભાવના સાથે આત્માર્પિત દીક્ષાની હું રાજી ખુશીથી સંમતિ આપું છું. બેન દિશાને અંતરના આશીષ પાઠવી આત્માર્પિત દીક્ષા ગ્રહણ કરવાની હું અનુમતિ આપું છું. મારી દીકરી શિવાની પ્રભુને પોતાના આત્મકલ્યાણ માટે આત્માર્પિત દીક્ષા ગ્રહણ કરવા અમે માતા પિતા અમારી રાજી ખુશીથી મંજૂરી આપીએ છીએ અને તેનું આત્મકલ્યાણ ત્વરાથી થાય એવી ગુરુજી તમારી પાસે આશીષ માંગીએ છીએ. તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો હવે આપણે સૌ આત્માર્પિત દીક્ષાની ધન્ય ઘટનાને નિહાળીને આપણા સંયમભાવને વર્ધમાન કરીએ. આ શ્રદ્ધા અને સમર્પણની ઘટનાની રોમેન્ટિક અફેરની અનુમોદનાની આંગળી પકડી આપણે પણ એ વૈરાગ્યમય ભાવદશાને સ્પર્શીએ. बड़ भाग्य परम कृपा
आज वागे हाँ शुभ घड़िया वर वितरागी वरवान चाली आपो विदाई लगन छूट्यूं जगत ने छूटी माया पामी राजनी छाया हाथे राज छे माथे राज छे साथे राज छे मारा હું ચાલી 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 પ્રભુ ચરણે તરી આત્મ અર્પણ પ્રભુ ચરણે કરી આત્મ અર્પણ ચિત્ત પ્રસન્ને રે કરું પ્રભુ પૂજા ચિત્ત પ્રસન્ને રે કરું પ્રભુ પૂજા રીઝવવો રીઝવવો એક સાહિબ એક ધારી હા જાઉં છું વારી સર્વ સંબંધનું બંધન તોડી હું તો ચાલી આપો વિદાય સાહિબ સંગન પરિહર ભાંગે સાદી અનંત હો પરમ કૃપાલુ સંગે હું ચાલી હા લઉં છું વિદાય લઉં છું વિદાય રાજરામની મહેંદી હાથે રાજરામની ચૂડી રાજરામનો ચાંદલોની રાજરામની કલથી હું તો ચાલી ચાલી પરમ કૃપાલુ સંગે પરમ કૃપાલુ સંગે હું ચાલી હા લઉં છું વિદાય સંસાર રાખો
થઈ સૌભાગી સંયમ પંથે હું તો ચાલી આપો વિદાઈ બની નવદીક્ષિત આત્માર્પિતો વતી આત્માર્પિત દેવાંશીબેન પોતાના અંતરના ભાવો વ્યક્ત કરશે. આણાએ ધમ્મો આણાએ તવો એ મહામંત્ર આપીને જેવો એ કર્યો પરમ ઉપકાર એવા આપના શાસન નાયક વીર પ્રભુના કલ્યાણકારી ચરણોમાં હો વંદન અગણિત. વચનામૃતિના પાને પાને શબ્દે શબ્દે પ્રત્યક્ષ સદગુરુ અને આજ્ઞા આરાધનનો મહિમા દર્શાવનાર પરમપિતા પરમ કૃપાલુ દેવના કરુણામય ચરણોમાં હો વંદન અગણિત. અને મારા વાલા પ્રત્યક્ષ સદગુરુદેવ જેમના દરેક વચનમાં અનંત આગમ રહ્યા છે,
જેમની દરેક આજ્ઞા આપનાને મોક્ષ સુધી પહોંચાડવા સમર્થ છે, જેમની આજ્ઞા પાળવામાં અને દરેક ઈચ્છા પ્રશંસવામાં જે સુખ અનુભવાય છે એ સંસારની બીજી કોઈ વસ્તુમાં નથી, એવા આપના વાલસોયા સાહેબજીના વાત્સલ્યમય ચરણોમાં હો વંદન અગણિત. અમારી વૃત્તિઓ પાણીની જેમ નીચે તરફ વહેતી હતી, પણ જલવંત અગ્નિરૂપ સદગુરુદેવનો યોગ થયો અને અમારા ભાવો ઉપર ઉપર વધતા ગયા. And Atmarpit life became the obvious choice. અહો અહો ઉપકાર સાહેબજી, આપે અમારી સ્તુતિ ચેતનાને ઢંઢોળીને જાગૃત કરી. અમારા તીવ્ર પ્રેમના તંતુઓ આપ સાથે એવા જોડાઈ ગયા છે કે આ પુરાણ પુરુષની પ્રેમ સંપત્તિ વિના અમને બીજું કાંઈ જોતું નથી, અને આ આપનો ઉપકાર છે સાહેબજી. And we feel even more blessed since we were a part of the super fortunate lockdown batch of trainees. ગુરુકુલવાસમાં ગુરુના સાનિધ્યમાં કેવી રીતે ગુરુગમ પામીને અનેક જીવોનું કલ્યાણ થયું છે એના વિશે સાંભળ્યું તો હતું, પણ છેલ્લા 2 વર્ષ દરમિયાન અમે એ અનુભવ્યું. આપ જેવા મોટા પુરુષના સમાગમમાં અતિ પાવન સાનિધ્યમાં સતત 500 થી વધુ દિવસ રહેવાનો અમૂલ્ય લાવો મળે તો પથ્થરને પણ પરમાત્મા બનવાના ભાવ જાગી જ જાય ને. His unpunctuated love has taken care of every single aspect of our life, from our outer situations to consistently monitoring our inner tendencies. આટલું ધ્યાન કોણ રાખે અમારી સદગુરુ માતા સિવાય? When I lost my mother in 2017, he beautifully guided. Your sadhana is to stay stable under all circumstances with the help of the knowledge bestowed by the enlightened ones. This one line helped me not just go through the difficult phase, but grow through it, Papa. સાહેબજી, અમારામાં વૈરાગ્ય આપે જ પ્રગટાવ્યો છે અને અમને દ્રઢ નિષ્ઠા છે કે અમને સ્વરૂપ પ્રત્યે પણ આપ જ જગાડશો. પણ સાહેબજી, સાચું કહીએ તો અમારા માટે આપની કૃપા દ્રષ્ટિ એ જ સમ્યક દર્શન છે અને આપનો શાશ્વત રાજીપો એ જ મોક્ષ. Today, all of us are here not to renounce the world, but re-announce our Sadguru Dev as our world. અસીમ ઉપકાર પરમ કૃપાલુ દેવ અને સાહેબજીનો, જેઓએ અમને સમજાવ્યું કે એવરીથિંગ કેન વેટ બટ આ સર્ચ ફોર ગોડ કેન નોટ વેટ. ખૂબ ખૂબ ઉપકાર અમારા માતા પિતા અને અન્ય પરિવારજનોને, જેઓએ અમને આ માર્ગ પર ચાલવાની માત્ર પરવાનગી નથી આપી પણ પ્રોત્સાહન પણ આપ્યું છે. અમે તીર્થંકર ભગવંત, સૌ જ્ઞાનીઓ, સંતો, વડીલો અને સકલ સંઘ પાસે એ જ આશીર્વાદ માંગીએ છીએ કે અમે અમારા સદગુરુદેવના પંથે એવા અપૂર્વ સંવેગ અને સાચા નિર્વેદથી દોડીએ કે કોઈ જોઈને કહી શકે કે બાવાના બંને સુધર્યા. થેન્ક યુ સાહેબજી. આ નવદીક્ષિત આત્માર્પિતોના માતા પિતા પણ ખરેખર ધન્યવાદને પાત્ર છે કે જેઓએ તેમના ઉછેરને પ્રભુ પ્રીતિના વારસાથી સિંચ્યો. તેમણે સાથ, સહકાર અને સંમતિ આપી તેમના પરમપદના રાજમાર્ગને અનુમોદ્યો. પોતાના અંગત સ્વાર્થને ગૌણ કરી સંતાનને, જીન શાસનને, મિશનને અર્પણ કરનાર માતા પિતાનું યોગદાન પણ ઓછું નથી. તો તેમના ધર્મ પ્રેમની પણ અનુમોદના કરીએ. આત્માર્પિત અભિષેકભાઈના પિતા, પ્રોગ્રામ મેનેજમેન્ટ ટીમમાં સેવા આપનાર શરણાર્પિત બ્રહ્મભટ્ટ હિતેન્દ્ર પ્રભુ તથા માતા શ્રીમદ રાજચંદ્ર ડિવાઇન ટચના કાંદિવલી સેન્ટરમાં સેવા આપનાર શરણાર્પિત મંદાકિની પ્રભુનું બહુમાન કરશે સર્વાર્પિત દંપતી, શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના ટ્રસ્ટી ઝવેરી રાહુલ પ્રભુ તથા શ્રીમદ રાજચંદ્ર એડ્યુકેશનલ ટ્રસ્ટના ટ્રસ્ટી તેમના ધર્મપત્ની તોરલ પ્રભુ. આત્માર્પિત હેલીબેનના પિતા શાહ સંજય પ્રભુ તથા માતા યોગી સભાગૃહ સિટિંગ ટીમમાં સેવા આપનાર બેલા પ્રભુનું બહુમાન કરશે સર્વાર્પિત દંપતી, શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના ટ્રસ્ટી શાહ શ્રેયાંશ પ્રભુ તથા અમિત પ્રભુ. આત્માર્પિત દેવાંશીબેનના માતા સદગત ભાવના પ્રભુની અનુમોદના પૂર્વક
સીટિંગ ટીમમાં તથા નોટબુક ડિસ્ટ્રીબ્યુશનમાં સેવા આપનાર પિતા પારેખ શૈલેષ પ્રભુનું બહુમાન કરશે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર યુએસએના પ્રેસિડેન્ટ શાહ સ્નેહલ પ્રભુ તથા શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર સિંગાપોરના પ્રેસિડેન્ટ ગિલાની મયુર પ્રભુ. આત્માર્પિત નીરવભાઈના પિતા પ્રોક્યોરમેન્ટ ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર શરણાર્પિત કામદાર સંદીપ પ્રભુ તથા માતા શ્રીમદ રાજચંદ્ર ડિવાઇન ટચના માટુંગા સેન્ટરમાં સેવા આપનાર શરણાર્પિત નિશા પ્રભુનું બહુમાન કરશે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના ટ્રસ્ટી પ્રેમાર્પિત ખોકાની મહેશ પ્રભુ તથા તેમના ધર્મપત્ની વાનપ્રસ કિરણ પ્રભુ. આત્માર્પિત મનાલીબેનના પિતા સદગત ભાવેશ પ્રભુની અનુમોદના પૂર્વક માતા પારેખ માધુરી પ્રભુનું બહુમાન કરશે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર હોંગકોંગના પ્રેસિડેન્ટ દોશી કિરીટ પ્રભુ તથા તેમના ધર્મપત્ની નૈના પ્રભુ. આત્માર્પિત દિશાબેનના પિતા સદગત રાજેન્દ્ર પ્રભુની અનુમોદના પૂર્વક મિશનના કિચન ડિપાર્ટમેન્ટમાં સેવા આપનાર માતા શાહ ચંદ્રિકા પ્રભુનું બહુમાન કરશે શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર યુકેના પ્રેસિડેન્ટ મહેતા મયુર પ્રભુ તથા તેમના ધર્મપત્ની ગીતા પ્રભુ. આત્માર્પિત શિવાનીબેનના પિતા શાહ નીતિન પ્રભુ તથા માતા મમતા પ્રભુનું બહુમાન કરશે શરણાર્પિત દંપતી શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુરના ટ્રસ્ટી ટીકા રમણ પ્રભુ તથા કિન્નરી પ્રભુ. પોતાના સંતાનોને આત્માર્પિત દીક્ષા માટે ઉત્તમ સંસ્કાર આપનાર માતા પિતા સ્વયં પણ સંયમ માર્ગે પગલું ભરવા ઈચ્છે એ સ્વાભાવિક છે. અત્રે એ જણાવતા અત્યંત આનંદ થાય છે કે આજના પાવન પ્રસંગે આત્માર્પિત હેલીબેન અને શિવાનીબેનના માતા પિતા તથા દિશાબેનના માતા આજીવન બ્રહ્મચર્ય વ્રત અંગીકાર કરી રહ્યા છે. તેમને પૂજ્ય ગુરુદેવશ્રી પાસે આજીવન બ્રહ્મચર્ય વ્રત ગ્રહણ કરવા અનુરોધ કરું છું અને સાથે એ જણાવતા ખુશી થાય છે કે અન્ય 4 નવદીક્ષિત આત્માર્પિતો અભિષેકભાઈ નીરવભાઈના માતા પિતા તેમજ દેવાંશીબેનના પિતા તથા મનાલીબેનના માતા પૂર્વે આજીવન બ્રહ્મચર્ય વ્રત અંગીકાર કરી ચૂક્યા છે. એટલે 7 નવદીક્ષિતોના માતા પિતા આજીવન બ્રહ્મચર્ય વ્રત ધારી બનશે.
પૂજ્ય ગુરુદેવશ્રીના 50મા પ્રાગટ્ય દિનથી આત્માર્પિત દીક્ષા સાથે પૂજ્ય ગુરુદેવશ્રીએ પસંદ કરેલ અમુક આત્માર્પિતો વિશેષ વ્રતો અંગીકાર કરે છે, જેમના પ્રતિક રૂપે તેમના વેશમાં પરિવર્તન થાય છે અને તેમના નામ પાછળ જી લાગે છે. તો આ વર્ષે આ પદવી માટે પૂજ્ય ગુરુદેવશ્રીના કૃપાપાત્ર બનેલ 3 આત્માર્પિતો છે. આત્માર્પિત હર્ષદભાઈ, આત્માર્પિત શ્રદ્ધાબેન કોઠારી, આત્માર્પિત પૂજાબેન માલદે. તેઓને પૂજ્ય ગુરુદેવશ્રીના પાવન હસ્તે નવીન વેશ અંગીકાર કરવા આમંત્રિત કરું છું. कृपाणुदेव श्री राज चंद्र देव आत्मजोग ने जंकु परम कृपाणुदेव आत्मजोग ने जंकु राज चंद्र देव श्री राज चंद्र देव प्रभु राज चंद्र देव कृपाणुदेव परम कृपाणुदेव कृपाणुदेव श्री राज चंद्र देव आत्मजोग ने जंकु परम कृपाणुदेव आत्मजोग ने जंकु राज चंद्र देव श्री राज चंद्र देव प्रभु राज चंद्र. હવે લાભાર્થીઓ અને નવદીક્ષિત આત્માર્પિતો પૂજ્ય ગુરુદેવશ્રી સાથે આરતીમાં જોડાશે. गुरुदेवा परमेश्वरा सदा सुखदायकम् गुरुदेवा परमेश्वरा सदा सुखदायकम् सुखमूर्ति छो सुखदातार छो अस्तित्व सुखदायकम् सर्वने सदा सुख आपो छो सद्गुरु सुखदायकम् गुरुदेवा परमेश्वरा सदा सुखदायकम् गुरु मिलन सुखदायकम् सुमिरन सुखदायकम् गुरु स्मित सुखदायकम् मौन सुखदायकम् अहो मुद्रा वचनामृत समागम सदा सुखदायकम्
सदा सुखदायकम् गुरुसेवना गुरुआज्ञा सदा सुखदायकम् गुरुसेवना गुरुआज्ञा सदा सुखदायकम् सदा सुखदायकम् गुरुआगमन सुखदायकम् जीवन सुखदायकम् सदा सुखदायकम् अद्भुत सुखदायकम् सर्वस्व सुखदायकम् आनन्दकरं प्रसन्नं श्रीगुरु सुखदायकं सदा सुखदायकं गुरुदेवा परमेश्वरा सदा सुखदायकं सदा सुखदायकं सदा सुखदायकं सदा सुखदायकम्। बोले श्री सद्गुरु देव की जय, परम कृपालु देव की जय, त्रिलोकनाथ की जय, आज के आनंद की जय। ओम